हरे कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। थैंक यू वेरी मच। તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે। જપના સમય દરમિયાન તમે જોડાયા, ખાસું લગભગ જેને કહેવાય 20 મિનિટ પહેલા તમે જોડાઈ ગયા છો, અને આજે તો એકાદશી છે, પાવન અવસર છે, અને જપ કરવું એ બહુ જ મહત્વનું છે। હું એ લોકોનો આભાર માનું છું કે જેમને વિડીયો ઓન સાથે માળા કરી છે। લલિત કુમાર પ્રભુજી છે, લલિત કુમાર વેદ પ્રભુજી, તમારો આભાર છે વિડીયો ઓન સાથે જપ કરવા બદલ। કેયુર પ્રભુજી છે, કેયુર વાઘેલા પ્રભુજી, તેમનો આભાર છે। તેજસ પ્રભુજીએ પણ વિડીયો ઓન સાથે માળા કરેલી છે। કેયુર રાવલ પ્રભુજીએ પણ વિડીયો ઓન સાથે માળા કરેલી છે। જયશ્રી માતાજી એ પણ વિડીયો ઓન સાથે માળા કરેલી છે। અમિતા માતાજી, જલ્પા માતાજી, મૌસમી માતાજી, હેતલ દવે માતાજી, ખુશ્બુ માતાજી અને ખુશી માતાજી, આ બધાએ જ વિડીયો ઓન સાથે માળા કરી છે। સીવી વ્યાસ પ્રભુ પણ પાછળથી જોડાયા હતા। થેન્ક યુ વેરી મચ। હરે કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર તમારા બધાનો જોડાવા માટે। એક સાથે માળા કરવાની એકદમ આનંદજનક હોય છે। એકબીજાને જોઈને આપણને ભગવાનનું નામ લેવાની ઈચ્છા થાય, એ બહુ સ્વાભાવિક વસ્તુ છે, રાઈટ? ઓકે, થેન્ક યુ વેરી મચ। જલ્પા માતાજી, વી વિલ ડુ કીર્તન, સ્મોલ કીર્તન। Yes, Prabhuji. Yes. Hare Krishna. Hare Krishna. અવાજ નથી આવતો જલ્પા માતાજી। नमस्ते सारस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेषाय शून्यवादी पाश्चात्यादिशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा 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 हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा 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 हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा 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 हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा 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 हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा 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 हरे हरे
हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम रामा हरे हरे, जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग, जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग, जय राधा कृष्ण चंद्र राधे, जय श्री राधे गोविंद राधे गोविंद, जय श्री राधे गोविंद, जय श्री राधे गोविंद राधे गोविंद, जय श्री राधे गोविंद, जय श्रीला प्रभुपाद जय श्रीला प्रभुपाद, जय श्रीला प्रभुपाद जय श्रीला प्रभुपाद। हरे कृष्णा। हरे कृष्णा। थैंक यू माता जी, थैंक यू। बापूजी, हरे कृष्णा। Okay, welcome everybody. हरे कृष्ण प्रभु। हरे कृष्णा आदित्य शाह प्रभु, वेलकम. हरे कृष्णा योगेश संतोखी प्रभु અને એમની સાથે મંત્ર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માહી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Okay, so we have all, young devotees together. બહુ જ આનંદ આવે જોતા. સરસ છે. ઓકે, આપણે થોડું રિકેપ કરી લઈએ ગઈકાલનું અને પછી આપણે આજનો અધ્યાય ચાલુ કરીશું. તો ગઈકાલના આપણે બીજા અધ્યાયમાં ઘણું બધું જોયું છે અને એની પહેલા અધ્યાયમાં સેટિંગ ધ સીન આખો જોયો આપણે. તો આપણે અગેન વી વિલ ડિસ્કસ વિથ ક્વેશ્ચન આન્સર ઓનલી. અને મે બી જેને જવાબ ના આપ્યો એને પ્રાયોરિટી, ફર્સ્ટ પ્રાયોરિટી. ઓકે, ધેટ વે. ઓકે, તો પાંડવોની જીત નિશ્ચિત છે એનું મોટામાં મોટું કારણ કયું છે? હરે કૃષ્ણ. સિમ્પલ ક્વેશ્ચન બટ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. ઓકે, રેયાંશ માતાજી, હરે કૃષ્ણ, તમે અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. કૃષ્ણ એના સાથે હતા. હરી બોલ. બહુ સરસ માતાજી, થેન્ક યુ. ક્યાંથી બોલો છો માતાજી તમે? કૃષ્ણ હતા. યસ યસ. ઓકે, ફર્સ્ટ ક્લાસ, ફાઇન.
તમે વંદના મહેતા માતાજી કે રેયાંશ માતાજી? આઈ ડોન્ટ નો. રિયાંશની દાદી છું. અચ્છા, ઓકે. હા, એનો ફોન છે ને. ઓકે. ફાઇન. બીજો પ્રશ્ન છે, અર્જુને ભગવાનને જ્યારે એવું કીધું કે રથને વચ્ચે લઈ જાઓ તો એમને અચ્યુત કહીને બોલાયા, રાઈટ? તો ભગવાનને કેટલા નામથી અર્જુને ગીતામાં બોલાયા છે? અને જેને હેન્ડ રેઝ થાય અને 1 by 1 આન્સર આપી શકે છે. અને અર્જુનને કેટલા નામથી ભગવાને બોલાયેલો છે? હરે કૃષ્ણ. યસ, આ ગઈકાલે બોલવામાં આવેલું હતું. There are answers in chat box also, જલ્પા માતાજી. ઓકે, ડોક્ટર ભાવિતા ધ્રુવ. ઓકે, હરે કૃષ્ણ માતાજી, ક્યાંથી બોલો છો? રચના ધામેચા. બધાના ચેટ બોક્સમાં સહી જવાબ આવી ગયા છે. સો પેપર ફૂટી ગયું છે. સો નો મોર ક્વેશ્ચન્સ. વેરી નાઇસ. રચના ધામેચા માતાજી, ક્યાંથી તમે બિલોંગ કરો છો? બહુ સરસ. 68 અને 23 આ આંકડો યાદ રાખવો ડિફિકલ્ટ છે. મારી લાસ્ટ બેચમાં મેં પૂછ્યો તો સેકન્ડ ડે ઇમિડિયેટલી યાદ ના હોય, પછી થર્ડ ડે થી બધાને યાદ હોય. સો વેરી નાઇસ. ઓકે, થર્ડ ક્વેશ્ચન કે ભગવાનને અચ્યુત કહીને જ એમને કેમ બોલાયા? હરે કૃષ્ણ. જેનો ટર્ન ના આવ્યો હોય એને તમે મોકો આપશો. જલ્પા માતાજી. જલ્પા માતાજી કેમ? હા, પણ યોગેશ પ્રભુજી જવાબ આપી શકે છે. હા, મંત્ર પ્રભુ. હા, મંત્ર પ્રભુ. યસ. પરફેક્ટ મંત્ર પ્રભુ, તમે બહુ જ જોરદાર આન્સર આપ્યો છે. એના નિર્ણયમાં એ સ્થિર હતા. વેરી સોલિડ, સુપર, બરાબર આન્સર. અને એમનો નિર્ણય શું હતો કે ભક્તોની મદદ કરવાનો. જ્યાં પણ ભક્તને જરૂર હોય એની જરૂર પહેલા પહોંચી જાય અને ભક્તને જેટલું જરૂર હોય એનાથી અનેક ગણું આપે. સુદામાને થોડુંક જરૂર હતું, ઘેર આવ્યા તો જોયું તો રાજમહાલ ને બધી ધન સંપત્તિ હતી, એટલે જેટલું જોઈએ એનાથી વધારે ને એનાથી પહેલા આપી દે, એટલે અચ્યુત કહેવાય છે. અને ભગવાનને ભક્તની કઈ પોઝિશનમાં કામ કરવું ગમે છે? આ થોડો ડિફિકલ્ટ સવાલ છે, રાઈટ? એ મેં એક જ વાર ગઈકાલે કીધું હતું, પણ જેણે શાર્પલી પકડી લીધું હોય એના માટે ઇમ્પોર્ટન્ટ છે. અને ખાસ કરીને જે લાસ્ટ બેચમાં ના હોય એ લોકો ખાસ આન્સર આપી શકે છે, રાઈટ? સો મેની પીપલ મે બી નોઈંગ. પણ ભક્તની સાથેના કયા સંબંધમાં, ખાસ કરીને પહેલા અધ્યાયના રેફરન્સમાં પૂછું છું કે પહેલા અધ્યાયમાં અર્જુનના સાથે કયા રિલેશનમાં ભગવાન કામ કરે છે અને ભગવાનને બહુ ગમે છે? હરે કૃષ્ણ. ભગવાનને એના સેવક બનીને કામ કરવા વધારે. હરે કૃષ્ણ. નિધિ માતાજી બોલો છો? યસ. નહીં, અક્ષતા. અક્ષતા માતાજી. ઓકે, ક્યાંથી બોલો છો માતાજી? વલસાડ. વલસાડથી. બહુ જ થેન્ક યુ માતાજી, તમે બહુ જ સરસ જવાબ આપ્યો છે. કારણ કે આ થોડો ટ્વિસ્ટેડ ક્વેશ્ચન છે કે એવું કેવી રીતે હોય કે ભગવાનને ભક્તના સેવક બનવાનું ગમે, અને ખરેખર ભગવાન અર્જુનના ડ્રાઈવર સારથી બની ગયા, રાઈટ? તો દેટ ઇઝ વેરી બિગ થિંગ. આખી દુનિયાના માલિક અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોવા છતાં એ અર્જુનના સારથી બનવા માટે તૈયાર થઈ ગયા, એટલે એનાથી મોટું શું હોય? આમ તો પહેલા અધ્યાયના જનરલી એનો જે કહેવાય ઇસેન્સ કાઢો તો અર્જુનના 4 પ્રશ્નો અને એક પ્રશ્ન બીજા અધ્યાયમાં, એમ કરીને 5 પ્રશ્નોથી આવે. પણ આ 3 પોઈન્ટ એટલે જરૂરી છે કે આપણે ભગવાન સાથે રિલેશન એસ્ટાબ્લિશ કરવાનું છે. આપણે અર્જુને જેવી રીતે ભગવાનની સેના છોડીને ભગવાનને સિલેક્ટ કર્યા, રાઈટ, અને પોતાની સાઈડે લીધા, એવી રીતે આપણે પણ આપણા જીવનમાં ભગવાનને આપણી સાઈડ લેવા છે. એટલે એમના રિલેશન વાળું જે કંઈ પણ હોય એ આખા અધ્યાયમાંથી આપણે જેવી રીતે હંસ હોય એ દૂધ અને પાણી છૂટું પાડીને પી જાય, એવી રીતે આપણે પી જવું જોઈએ. એટલા માટે હું તમને આ પ્રશ્ન પૂછું છું. થેન્ક યુ માતાજી, તમે એક જ ટ્રાયલમાં આટલો પરફેક્ટ જવાબ આપ્યો. ઓકે, હવેનો ક્વેશ્ચન છે, એનો આન્સર છે મોટો હશે, પણ અર્જુનના 5 જે કહેવાય કે પ્રશ્નો અને ભગવાને આપેલા એના રિલેટેડ જવાબો, રાઈટ? તો એક પ્રશ્ન કહેવાનો અર્જુનનો અને એની સામે ભગવાને શું જવાબ આપ્યો તો એ કહેવાનો. એવી રીતે 5 જણા 5 જવાબ આપશે. ઓકે, 1 by 1. પ્લીઝ ચેટ બોક્સમાં નહીં લખતા. તમે હેન્ડ રેઝ કરી શકો છો, અથવા તો યુ કેન ઓલ્સો રેઝ, આઈ મીન અનમ્યુટ કરીને કહી શકો છો. હરે કૃષ્ણ. કેયુર પ્રભુ, તમને જવાબ આવડે છે આનો?
રાવલ હા, કેવું આવડે છે. રાવલ? હા તો તમે આપી શકો. પહેલા તો તે પ્રશ્ન હતો કે તેમને આનંદ નથી આવતો, તો એનો જવાબ કૃષ્ણ ભગવાને આપ્યો કે તે અગર હારી જશે તો તેમને સ્વર્ગમાં મળશે જવા, અને નહીતર પછી તેમને દુનિયાનો રાજ મળશે. હરે કૃષ્ણ, બહુ સરસ કહ્યું પ્રભુ, થેન્ક યુ. સો એક પ્રશ્ન એ હતો કે આનંદ નથી, હું લડીને શું કરું, મને કઈ મળવાનું છે આમાં? સો પરફેક્ટ, વેરી ગુડ. હજી એક બીજો પ્રશ્ન શું હતો? આ તો આ થઈ રહ્યું, ચાર થઈ રહ્યું. અને લાયર્સ મનમાંથી પિતા માતાજી તમે મ્યુટ કરો તમને. ઓકે, સેકન્ડ બી મારે જ બોલવાનું છે? ના, બીજો કોઈ બોલી શકે છે. હરે કૃષ્ણ, થેન્ક યુ કેવું પ્રભુ. અક્ષતા માતાજી ને ખ્યાલ છે અને મંત્ર પ્રભુને. સો યા અક્ષતા હિયર. સેકન્ડ પોઈન્ટ છે કે વિદ્વાન માણસો જીવતા નથી અને મરેલા માટે શોક નથી કરતા. સો એવું નથી કે કોઈ આજે નહીં હતું અને કાલે હશે. સો ઇટ ઇઝ લાઈક વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ. આપણે નાશવંત છે આપણી આત્મા. સો ફોર ધેટ કરુણા. બહુ જ સરસ માતાજી, બહુ જ સરસ. કારણ કે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કરુણા એને કીધું કે મને તો દયા આવે છે, અને મેં કીધું તું કે એમાં કરોડો માણસો મરી ગયા રાઈટ યુદ્ધમાં, તો અર્જુનને દયા આવે સ્વાભાવિક છે. અને શું કીધું કે હું ભગવાન એનો જવાબ આપ્યો જ્ઞાન યોગ તરીકે જવાબ આપ્યો. જ્ઞાન શું છે કે હું શરીર નથી, હું આત્મા છું. એ સિક્રેટ છે જે પૃથ્વીના કદાચ 99% લોકોને એની ભનક જ નથી હોતી, રાઈટ? સો વેરી પરફેક્ટ. તમે આન્સર અને ક્વેશ્ચન બંને પરફેક્ટલી કીધા છે. થેન્ક યુ વેરી મચ. યુ હેવ અન્ડરસ્ટુડ વેલ. Now come to third point. Who can say the third point? યોગેશ પ્રભુ ને અનમ્યુટ કર્યા. યોગેશ પ્રભુ. ત્રીજું હતું કે અર્જુન એવું થતું હતું કે હું આ બધા લોકોને મારીશ તો મને પાપ લાગશે. આટલું બધું પાપનો બોજ હું કેવી રીતે જીરવી શકીશ? એટલે ભગવાને એને એવું સમજાવ્યું કે એક તો મતલબ જે આત્મા અને શરીરનો રિલેશન સમજાવ્યો, અને પ્લસ કે આ બધા તો મતલબ જે મરેલા જ છે, અને એવું કઈ મતલબ એ ક્યારેય હતા નહીં પાસ્ટમાં, એવું હતું નહીં, અત્યારે છે અને ભવિષ્યમાં રહેશે. પ્લસ એવું કીધું કે હું તને કહું છું ધર્મ માટે તું આ વસ્તુ કરે, મારા આદેશથી કરે એટલે તને પાપ નહીં લાગે. જો તું આ લોકોને નહીં માર અને એ લોકો જો કોઈ અધર્મ કરશે તો વધારે તને પાપ લાગશે. અને તું તારી ફરજ છે બજાવ, અને તું મારા કહેવાથી મારા આદેશ પ્રમાણે આ વસ્તુ કરે છે, અને તું ધર્મ માટે કરે એટલે પાપ નહીં લાગે. હરે કૃષ્ણ. થેન્ક યુ યોગેશ પ્રભુ, થેન્ક યુ. સો પાપ લાગશે. પરફેક્ટ, ઓલ રાઈટ. સો પાપ લાગે એ એક મોટું કારણ બતાવ્યું, અને ભગવાને એનો રસ્તો. હા, થોડો તમારો અવાજ છે ને ઇકો થાય છે, અને નેટવર્કમાં થોડો ઇસ્યુ આવ્યું લાગે છે, પણ સમજાઈ ગયું. એટલો બધો બી વધારે ઇસ્યુ નથી. ધેટ્સ ઓલ રાઈટ. સો કોઈ બ્લેક કેટ કમાન્ડો બન્યું હોય અને પછી કોઈ ત્રાસવાદીઓ હુમલો કરે અને પછી એમ કે હું મારીશ નહીં તો ચાલે? એવું ના ચાલે ને. એટલે ધેટ ઇઝ ધ પોઈન્ટ. હજી એક કારણ કોણ કહેશે? જેને જવાબ ના આપ્યો એમાંથી કોઈ કહે તો બહુ જ આનંદ થશે. હરે કૃષ્ણ. પ્રભુજી બે જ રેસ છે, ઈ પણ જેને દીધેલા છે જવાબ. ઓકે. સો એમને ચાન્સ આપી શકો છો. ત્રીજો હાથ બી રેસ થયો છે ઇનફેક્ટ. હા, ઈ પણ ઈ જ છે જેને જવાબ આપી દીધેલા છે. કેયુર પ્રભુજી આપી શકે છે ફરીથી. કેયુર પ્રભુને કહું કે આપે. કેયુર પ્રભુને અનમ્યુટ કરે. નિધિ માતાજી એ બી હાથ ઉપર કર્યો છે. ચોથો ક્વેશ્ચન એ પૂછે છે કે પરંપરા તૂટી જશે, તો એનો જવાબ આપે છે કે જે ક્ષત્રિય હોય એ પોતાના એના બેટલ કરવાનું કે તો એની પાછળ ના હટી શકે, અને જો એ બેટલ ફિલ્ડ છોડીને જશે તો એમને પાપ લાગે, પરંપરા તૂટી જશે મતલબ. એમને ના પાડે છે કે તું છોડીને ના જઈશ. વેરી ગુડ. થેન્ક યુ કેવલ પ્રભુ. સો ઇટ ઇઝ પરફેક્ટ આન્સર કે તું છોડીને ના જઈશ. જો છોડીને જઈશ પરંપરા તો તારી નષ્ટ થશે. એના કરતા પણ વધારે મોટો ઇસ્યુ એ થશે
કે લોકો ભવિષ્યમાં તારું ઉદાહરણ રહેશે. આજે સમાજમાં જે પ્રતિષ્ઠિત માણસ હોય એ કંઈક ખરાબ કરે તો એને જોઈને કેટલાય ખરાબ કરનારા થઈ જાય, રાઈટ? અને અર્જુન તો જેને કહેવાય એ વખતે મોભી હતો અને હજી બી 5000 વર્ષ પછી પણ એને મોભી ગણવામાં આવે છે, રાઈટ? જો એ નાસી ગયો હોત તો આજકાલ બધા જ એવું કરત કે જ્યારે જીવનમાં તકલીફ પડે તો કે હું નાસી જાઉં. તો એ સાચું નથી. ઉલટું એનાથી પ્રથા ખરાબ થશે, નહીં કે મારવાથી. ભગવાન એવું સમજાવે છે. પરફેક્ટ આન્સર. ઓકે, થેન્ક યુ. લાસ્ટ ક્વેશ્ચન ઓફ અર્જુન. હુ કેન આન્સર? નિધિ આઈફોન 8 માતાજીને કહી દો. યસ, નિધિ આઈફોન 8 માતાજી. હા, એટલે પાંચમું એનું એવું છે કે અસમજ છે. એટલે એ વખતે અર્જુન જયારે આ બધી વ્યથા કહે છે કે આવું આવું થઈ છે મને મનમાં, ત્યારે ભગવાન એને સમજાવે છે કે તું કમ્પ્લીટલી ભક્ત તરીકે મને સરેન્ડર કર. એટલે અર્જુન એ વખતે પગે પડીને કમ્પ્લીટલી સરેન્ડર કરે છે અને એ વખતે ભગવાન એને સંપૂર્ણ ઈશ્વર ભક્તિ શું છે એ સમજાવે છે. એટલે એ વખતે પાંચમામાં એનું એવું છે કે એની અણસમજ જે હતી, જે એટલા માટે એને બધી વ્યથા હતી. એટલે ભગવાન એને સમજાવે છે કે તું સંપૂર્ણપણે એમ કે સરેન્ડર કર અને કરીશ, અને એઝ અ ભક્ત તું કરીશ તો બધી જ વસ્તુઓ તને માફ છે, એવી સમજણ આપે છે. ઓકે, થેન્ક યુ માતાજી. સો યસ, અસમજમાં હતો કે ડિસાઇઝિવનેસ જતી રહે ને જીવનમાં જ્યારે, અને ઘણીવાર એવું થાય. કોરોના થયો, ઘણા બધાના બિઝનેસ ઓફ થઈ ગયા, ઘણા બધાના જે ફિક્સ ઇન્કમ હતી એ બધી જેને કહેવાય કે એકદમ સડનલી ઓછી થઈ ગઈ અથવા તો સ્ટોપ થઈ ગઈ. ઘણા બધા લોકો સુસાઇડલ કેસમાં આવ્યા. ઘણા બધા અભિનેતાઓ, એક્ટર્સના બી સમાચાર જોયા આપણે કે એ લોકો એ આઘાત જીરવી નથી શકતા, રાઈટ? પણ અર્જુન જે છે, અર્જુનમાં 2 ક્વોલિટી બહુ સરસ છે. કઈ છે? એક તો એ દિલનો ખુલ્લો છે કે એને જે પ્રોબ્લેમ છે એને કહી દીધું. કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવ, એટલે મને કાર્પણ્ય, મને દુર્બલતા છે, કહી દીધું. આટલો મહારથી હતો તો પણ. અને બીજું, એ સાચી વ્યક્તિ પાસે ગયો, રાઈટ? આપણે એ નથી કરતા. આપણને ખબર છે ભગવદ્ ગીતામાં મારા જીવનના બધા જ પ્રશ્નોનો જવાબ છે, પણ આપણે એને મંદિરમાં મૂકીને સરસ લાલ કપડું બાંધીને રોજ સવારે ફર્સ્ટ ક્લાસ આપણે એની આરતી કરીએ, પણ આપણે એને ખોલીને જોતા નથી. એ ભગવાનનો પ્રેમ પત્ર છે, રાઈટ? લવ લેટર છે. એક એક પાના ઉપર ભગવાનનો પ્રેમ પ્રગટ થાય છે. દરેક વખતે ભગવાન એમ કે ભક્ત્યા મામ અભિજાનાતિ. ભગવાન એવું નથી કહેતા કે યોગી મામ અભિજાનાતિ. ભગવાન એવું નથી કહેતા જ્ઞાની મામ અભિજાનાતિ, કર્મી મામ અભિજાનાતિ. નહીં, ભક્ત્યા મામ અભિજાનાતિ. એટલે પાને પાને એમનો પ્રેમ છલકે છે. તો એ આપણે જેમ જેમ ગ્રહણ કરતા જઈએ એ તેમ તેમ આપણને સરસ જીવનના પ્રશ્નોના જવાબ મળતા જાય, એક. અને કાલે આઈ થિંક પરેશ પ્રભુએ પ્રશ્ન પૂછ્યો હતો કે કેવી રીતે માનવું કે હું શરીર નથી, આત્મા છું. તો ઇટ્સ અ પ્રોસેસ, રાઈટ? આપણે બહુ ટાઈમથી આપણા જે આધ્યાત્મિક સ્નાયુઓ છે, સ્પિરિચ્યુઅલ મસલ્સ યુઝ નથી કર્યા, રાઈટ? તો એના કારણે એ થોડા અક્કડ થઈ ગયા છે. આપણને કોઈ ફ્રેક્ચર થયું હોય અને પછી જ્યારે પાટો વાટો ખોલી નાખીએ તો થોડા ટાઈમ સુધી ફિઝિયોથેરાપી કે એક્સરસાઇઝ કરાવે, રાઈટ? આપણને આમાં તો એનાથી પછી ધીમે ધીમે આપણી જે આંગળીઓ હોય કે આપણા જે બી અંગ હોય એ નોર્મલ થઈ જાય, શિથિલ ના રહે. તેવી રીતે આપણે જેમ જેમ આ અધ્યયન કરશું, મેં કીધું હતું કે મનુષ્યાણામ સહસ્ત્રીસુ એવું ભગવાને કીધું છે. એટલે બધા હજારોમાંથી એકને એવું થાય અને તમે એમાંના એક છો. તમે બધા જ એક એવા વ્યક્તિ છો કે જેને એમ થયું છે કે નહીં, ભગવદ્ ગીતાને જાણવી જોઈએ, અને તમે ઉત્સાહ સાથે, નિશ્ચય સાથે, ધૈર્ય સાથે ફરીથી ત્રીજા દિવસે પણ આવી ગયા છો. એ જ બતાવે છે કે દેટ ઇઝ સમથિંગ કમિટમેન્ટ ઇન યુ. તો દેટ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અર્જુન ઓલ્સો શોડ. એમને ભગવાનને પૂછ્યું કે હું શું કરું. ઓકે, સો ધીસ ઇઝ ધ રિકેપ ઓફ ચેપ્ટર 1 અને ચેપ્ટર 2. અને થેન્ક યુ એવરીબડી. આઈ થિંક બધાએ જ જેને કહેવાય કે પરફેક્ટ જવાબ આપ્યા છે, ટુ ધ પોઈન્ટ જવાબ આપ્યા છે. મારો રિક્વેસ્ટ છે કે હવે તમે લોકો બાકીના બી જે લોકો આમાં જવાબ નથી આપી શક્યા એ લોકો બી ઇન્વોલ્વ થાઓ અને જવાબ આપવાનો પ્રયત્ન કરો. આપણી ક્લાસ નોટ્સ પણ છે, એમાં બી તમને સારા એવા આન્સર્સ મળી જશે. ઓકે, સો વી સ્ટ્રેટ હવે મૂવ ટુ ચેપ્ટર નંબર 2. અને બિફોર ધેટ મંગલાચરણ કરી લઈશું આપણે, અને જેથી કરીને વી વિલ ઇન્વાઇટ ધ ઓસ્પિશિયસનેસ. હરે કૃષ્ણ. મારી સ્ક્રીન શેર થાય ને તો મને કન્ફર્મ કરજો, ખુશી માતાજી. હા પ્રભુજી. ઓકે, દેખાય છે સ્ક્રીન? હજી તો હા દેખાય છે. દેખાય છે, ઓકે.
હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદને વંદન કરીને શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ ગુરુનો પ્રણામ મંત્ર છે. આપણે ક્યારેય જે કંઈ પણ મંગલ કાર્ય કરતા હોઈએ ને ગુરુના આશીર્વાદ લઈએ ને તો આપણા કાર્યમાં આપણને ઓટોમેટિક અંતઃસ્ફૂર્ણ થાય. શ્રીલા પ્રભુપાદ એમના ગુરુને જીવનમાં 3 જ વાર મળ્યા હતા, પણ એ હંમેશા એમ જ કહે કે મારા ગુરુએ મને આ પ્રેરણા આપી કે તું આમ કર તેમ કર. એટલે પ્રેરણા આપણે જયારે ભગવદ્ ગીતા ભણતા હોઈએ ત્યારે તો એ બહુ જરૂરી છે પ્રેરણા, બરાબર. એટલે આપણે એમના ચરણોમાં પ્રણામ કરીએ. પછી બીજી જે મંત્ર છે એ રૂપ ગોસ્વામીનો મંત્ર છે કે જેમની અધ્યક્ષતામાં આ ઇસ્કોનની જે સ્થાપના છે અને સંચાલન છે એ થઈ રહ્યું છે. શ્રીલા પ્રભુપાદ એવું લખે છે કે શ્રી રૂપ ગોસ્વામી જે છે એમની અધ્યક્ષતામાં થઈ રહ્યું છે. એ જ્યારે ભગવાન આવ્યા અહીંયા શ્રી કૃષ્ણ રૂપે ત્યારે રાધાજીની જે અષ્ટ સખી હતી એમાંની એક રૂપ મંજરી હતી, જે ટોપ 8 જે કહેવાય ને ગોપીઓ એ. અને એ જ જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા ત્યારે એ રૂપ ગોસ્વામી બનીને એ એમની સાથે આવેલા અને એમને આ બધું સંપાદન કરેલું. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. પછી આ 6 ગોસ્વામી છે, 6 ગોસ્વામીઓ છે, એમનો પ્રણામ મંત્ર છે. વંદેહમ શ્રી ગુરુમ શ્રી રૂપમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદામ સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. ઓકે. અધ્યાય 3 કર્મયોગ. વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના અભિયાનમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને જરૂર આપણે રોજે રોજ જે કહેવાય કે નવું જ્ઞાન ગીતામાંથી સંપાદન કરીશું. તમારા ધૈર્યને હું ખૂબ અભિવાદન કરું છું, કારણ કે અમુક આઈડિયાઝ, અમુક ઇન્ફોર્મેશન, અમુક ફંડાઝ એવા હોય, ફિલોસોફી એવી હોય કે જ્યારે આપણને એવું લાગે કે પેલું ઠક કહીને અથડાય આપણને, પણ અંદર ના જાય એવું લાગે, રાઈટ. હું શરીર નથી, આત્મા છું, તો ક્યારેક એવું લાગે કે ઓ આ તો વાત કરવી બરાબર છે, પણ હાઉ ટુ ફીલ ધેટ. પણ એક ધૈર્ય સાથે તમે ફરીથી 3જા દિવસે પણ પધાર્યા છો. એ બતાવે છે કે તમારામાં એ 3 જે ગુણોની જરૂરિયાત છે એ 3 ગુણો વિદ્યમાન છે. અને ભૌતિક જીવનમાં પણ સફળ થવા માટે ગમે તે ફિલ્ડમાં ધૈર્ય બહુ મહત્વનું છે, રાઈટ. જે હારતો નથી, જે એમ માને કે ભલે મને અત્યારે સફળતા નથી પણ એક દિવસ જરૂર સફળતા મળશે, એ વ્યક્તિ જે કહેવાય કે આગળ વધી શકે. ભગવદ્ ગીતાના જ્ઞાનમાં પણ એવું જ છે. ધીરે ધીરે શનૈ આપણે આગળ વધી શકીએ. અને સમટાઈમ્સ જેવી રીતે આપણે પેલા બાંબુ ટ્રીની વાત થઈ ને, કે જમીનમાં લગભગ વર્ષો સુધી એ ફેલાયા કરે, બહાર કૂંપણે ના ફૂટે, અને પછી 6 અઠવાડિયાની અંદર 250 ફૂટ બાંબુ એટલે વાંસનું ઝાડ. એટલે આપણને એવું લાગે કે પ્રોગ્રેસ નથી, પણ વન ફાઇન ડે જ્યારે ગુરુની કૃપા થાય ત્યારે ફટાક દઈને આપણને જેને કહેવાય ભગવત ભક્તિની પ્રાપ્તિ થાય. હરે કૃષ્ણ. સો બધાને વિનંતી છે કે મ્યુટમાં રહો. ઓકે, હું પ્રશ્ન પૂછીશ ત્યારે તમે અનમ્યુટ કરી શકો છો. તો 3જો અધ્યાય કર્મયોગ. ભગવાને બીજા અધ્યાયના એન્ડમાં અર્જુને કીધું કે બુદ્ધિયોગ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને તું એને ફોલો કર. એટલે અર્જુનભાઈ છે એ આપણા માટે બધા જ પ્રશ્નો પૂછી રહ્યા છે. એટલું જેને કહેવાય કે એમને એક માધ્યમ બનાવી અને આપણને બધાને આ જ્ઞાનની ગીતા પહોંચાડવા માટે. એટલે અર્જુને શબ્દ પકડી લીધો ભગવાનનો. ભગવાન તમે બુદ્ધિયોગની વાત કરો છો, બુદ્ધિયોગ કરવાનો હોય તો પછી હું અહીંયા આગળ આ બધું લડવાનું કર્મયુગ શું કામ કરું?
તમે મને કહેતા હો કે બુદ્ધિ સારામાં સારી, હું શરીર નથી આત્મા છું, તો પછી મારે આ બધું કરીને લેવું છે શું કરવા, રાઈટ? તો મને જવા દો. અને અર્જુન જે કહેવાય કે પોતાની પોઝિશનને સર્ટિફાય કરવાનો પ્રયત્ન કર્યો હતો કે હું જે કહું છું ને સાચું જ છે, અહીંયા આ બધાને મારવા કરતા તો હું પોતે મરી જાઉં કે હું નાસીને સાધુ બની જાઉં તો સારું છે. એટલે અહીંયા જે 3જો અધ્યાય છે એમાં આપણને કર્મકાંડ અને કર્મયોગ જે કહેવાય એના વિશે જાણવા મળશે. તો અધ્યાયની શરૂઆતનું જે કહેવાય ને કે ફર્સ્ટ લેયર શ્રીમદ ભાગવતમનો આ બહુ જ પ્રચલિત શ્લોક છે. સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિર અધોક્ષજે અહૈતુકી અપ્રતિહતામ યયાત્મા સુપ્રસિદ્ધતિ. સંપૂર્ણ માનવ જાતિનું પ્રમુખ કર્મ એ જ છે કે સાધક સર્વોચ્ચ ગુણાતીત ભગવાનની પ્રેમપૂર્વક સેવામાં સમર્પિત રહે. આવો ભક્તિભાવ નિરુત્સાહ કે વિક્ષેપને ગણકાર્યા વગર સંપૂર્ણપણે આત્મસંતોષ આપે છે. એટલે સેલ્ફ સેટિસ્ફેક્શન. ઘણા લોકોને ઘણું બધું કરી નાખે તોય સંતોષ ના થાય, રાઈટ? કે હું આટલું બધું કરું છું પણ મને સેટિસ્ફેક્શન નથી. તો એનું એ કેમ મળે? કારણ કે આપણે આત્મા જે છે એને ભૂખ્યો રાખીએ છીએ. શરીર, મન ને આત્મા ત્રણેય માટે આપણે ફૂડ આપવું પડે. શરીરનું ફૂડ શું છે? એને ખોરાક આપીએ અને એક્સરસાઇઝ આપીએ, શરીરનું ફૂડ છે. મનનું ફૂડ શું છે? કે એને મેન્ટલ એજિલિટી રાખીએ આપણે. ઘણા લોકો ખબર છે કે એના ઉખાણા ભરતા હોય કે પઝલ સોલ્વ કરતા હોય, અથવા તો જીવનમાં પણ એવા પ્રશ્નોને સોલ્વ કરવાની એમને મજા આવે કે જ્યાં આગળ માઇન્ડનો બહુ ઉપયોગ થાય, રાઈટ? તો એનાલિટિક્સ ઓર વોટ એવર. સો એ મનનો ખોરાક છે. પણ જે આત્માનો ખોરાક છે એ શું છે? ભગવાનની સેવા છે, ભગવાનની ભક્તિ. એને ભૂખ્યો રાખીએ આપણે તો પછી બાકી બધું સારું હોય તો બી સંતોષ ના રહે. એટલે એના માટેનો આ શ્લોક હતો. અને ચૈતન્ય ચરિતામૃત જે કે ભક્તિની પીએચડી કહેવાય છે એનો આ શ્લોક છે. સર્વોપાધિ વિનિર્મુક્તમ તત્પ્રવર્તેન નિર્મલામ ઋષિકેન ઋષિકેશ સેવનમ ભક્તિ ઉચ્યતે. ભક્તિ કે ભક્તિ સેવા એ આપણી બધી જ ઇન્દ્રિયોને ભગવત સેવામાં સમર્પિત કરવી. જે સર્વોચ્ચ ભગવાન છે, શુદ્ધ આત્મા ભગવાનની સેવામાં સમર્પિત હોય છે અને ભૌતિક પદોથી નિવૃત્તિ મેળવે છે. સરળતાથી ભગવત ભક્તિમાં લીન થઈ ઇન્દ્રિયોની શુદ્ધિ થાય છે. એટલે આપણને પ્રશ્ન થાય ને કે મારે કેવી રીતે પ્યોરિટી કરવી? કારણ કે બધાને બહુ બધું લગેજ હોય ને. આપણે કેટલા મિલિયન્સ ઓફ યર્સ અથવા કરોડો જન્મોથી આપણે આ કર્યું નથી. અધરવાઇઝ તો આપણે ઓરિજિનલી તો વી આર પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ગોડ. બટ ઇટ ઇઝ ટાઈમ ઇન મેમોરિયલ સિન્સ વી હેવ ફોરગેટ. આપણે આટલા બધા સમયથી આ કામ નથી કર્યું એટલે ભૂલાઈ ગયું છે. પણ આપણે પાછું ચાલુ કરીશું તો ફટાફટ રિવાઇવ થઈ જશે. ઓકે, હવે અર્જુનને ભગવાન કહે છે બુદ્ધિ યોગ ને કર્મયોગ ને. એટલે અર્જુન તો ભગવાનને પકડી લીધા કે ભગવાન તમે એકમ વધ, એક જ વસ્તુ કહો, તમે મારે શું કરવું છે? તમે એમ ના કહો બુદ્ધિ યોગ બી બહુ સારો છે, કર્મયોગ પણ સારો છે, મને એક રસ્તો બતાવો. કારણ કે તમે મને બહુ બધા આઈડિયાઝ આપી દીધા. મારા માટે જે શ્રેય હોય એ વસ્તુ તમે કહો. દાખલા તરીકે હનુમાનજી છે તો હનુમાનજીએ કર્મ, એમને જે ભગવાને કાર્ય આપ્યું હતું એના માટે એમને આખી લંકા બાળી નાખી. તો કોઈ એવું કહે કે હનુમાનજી આતતાઈ છે? રાઈટ? એ ના, કારણ કે એમને ભગવાન માટે કાર્ય કર્યું છે. ઓકે, સો ફર્ધર આગળ કહે છે સેમ મેટરમાં 3.4 શ્લોક કે ભગવાન કહે છે કે ફક્ત કામથી દૂર રહીને વ્યક્તિ પ્રતિક્રિયાથી મુક્તિ મેળવી શકે છે કે ના તો કેવળ ત્યાગ દ્વારા. એટલે બેમાંથી એકેમાં એ શક્ય નથી. હવે યુવાન માણસ જો બધું છોડીને જતો રહે તો શું થાય? એટલે દેટ ઇઝ નોટ ધ પર્પઝ. 3.4માં કહે છે. આ ચિત્રમાં જે સાધુનું ચિત્ર છે એમાં તમને કયા ચિહ્નો એવા છે કે જે ઓકવર્ડ લાગે છે? તમારામાંથી જેને બી બોલવું હોય બોલી શકે છે કે સાધુ જે હોય, સાધુ હોવા છતાં આમાં કંઈક ઓકવર્ડ છે આનામાં. યસ, પિસ્ટોલ, મોબાઈલ. વાહ વાહ, યસ. આપણે જોઈએ છે કે સાધુ સંસાર છોડી દે છે ને અહીંના મોબાઈલ દેખાય છે એટલે. હા, બરાબર છે. સંસાર છોડી દીધો, બધું છોડી દીધો, પછી મોબાઈલ શું કામ પકડ્યો છે? ઓકે, ડોક્ટર મનીષા આહિર લખે છે કે સ્મોકિંગ. યસ, તમે આખી દુનિયા છોડી શકો છો, તમારા પરિવારજનોને છોડી શકો છો, તમારી ધન સંપત્તિ છોડી શકો છો, અને પછી તમે સિગરેટ નથી છોડી શકતા. રાઈટ? વેરી ગુડ, થેન્ક યુ. આઈ મીન વંદના માતાજી પણ બોલે. યસ, બોલો. ગળામાં માળા પણ દેખાય છે. હા, યસ, એટલે ગળામાં માળા છે. આભૂષણોનો પણ ત્યાગ કરવો જોઈએ સંન્યાસી હોય તો. હા, હાથમાં ચાંદીના 2 કડા પહેર્યા છે. યસ, હા, બરાબર, વંદના માતાજી, પરફેક્ટ. સો આ છે સાધુ. આપણને આવા ઘણા મળી રહ્યા છે. રાઈટ? છઠ્ઠા બી મોહ માયા છે. બરાબર છે, મોહ માયા છે. ઓકે, અને આમાં બધું જ છૂટી ગયા પછી બી કશું છૂટ્યું નથી એવું દેખાય. રાઈટ?
એટલે ધીસ ઇઝ વોટ. અને આવા હજારોની સંખ્યામાં મળી રહે. અને જોવાની વાત તો એ છે કે આવા દૂતવા વાળા બી આપણા સમાજમાં લાખોની સંખ્યામાં છે, અને એમની જોડે દૂતાવા વાળા લાખોની કરોડોની સંખ્યામાં છે. આ બધા કેમ જીવી શકે છે? પરોપજીવી શા માટે જીવી શકે છે? એક જ કારણ છે કે એમને એવા મળી જાય છે કે જે એમની પાસે એમને કંઈક એમ ઈચ્છા માટે આવતા હોય. એટલા માટે આ બધો જે પ્રપંચ છે એ ચાલે છે. આપણે બહુ જ જેને કહેવાય કે હંસ જેવા થવું જોઈએ. મેં ઉદાહરણ આપ્યું કે દૂધ અને પાણી અલગ કરીને પી જાય. એટલે આવા બધા જે હોય એમનાથી બહુ જ સાચવવું પડે કે પરોપજીવી તરીકે સંસારમાં જીવતા હોય અને બધું છોડી દેવાનું જે કહેવાય ડોળ કરતા હોય. રાઈટ? બહુ સરસ. બધાના જવાબો પરફેક્ટ છે. તો કર્મેન્દ્રિયાની સંયમ્ય ય આસ્તે મનસા સ્મરણ ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચારસ ઉચ્યતે. જે ઇન્દ્રિયોને કર્મના અવયવો પર નિયંત્રણ રાખે છે, પરંતુ જેનું મન ઇન્દ્રિય પદાર્થો પર નિવાસ કરે છે, તે ચોક્કસપણે પોતાને ભ્રમિત કરે છે, અને એને દંભી કહેવાય છે. બરાબર? દંભી માને મિથ્યાચારી. શો ઓફ કરવાનો. રાઈટ? શો ઓફ કરવાનો જમાનો છે અત્યારે. એક ઊંધો શો ઓફ પણ ચાલે છે. આપણને ખ્યાલ હોય તો થોડા ટાઈમ પહેલા બી આવેલું ન્યૂઝમાં કે રેલવે સ્ટેશન પરનો એક ભિખારી છે, તો એ કરોડોપતિ છે. રાઈટ? અને એના ઘણા બધા પ્લોટ્સ છે, પણ રોજ સવારે ઓકે રોજ સવારે એ જેવી રીતે ઓફિસ જવા માટે માણસ તૈયાર થતો હોય એમ ભીખના કપડા સ્પેશિયલી ફાટેલા વ્યવસ્થિત પહેરી અને એની જગ્યાએ રેલવે સ્ટેશન પર બોમ્બેના એક બેસી જાય. રાઈટ? એની પાસે ઘણા બધા પ્લોટ્સ, ઘણા બધા ફ્લેટ્સ, અને એ માલિક છે. એ આવે છે, એને ઉતારવા માટે પણ વ્હીકલ આવે, બહુ હાઈફાઈ વ્હીકલ. નામ નથી લેવું આપણે કયું વ્હીકલ, પણ લેવા લઈ જવા માટે આવે. ને એની જગ્યા જે હોય એનો ઇજારો હોય. એક દિવસ એને ક્યાંય જવું હોય તો એ બીજાને આપે તો એના પૈસા મળે. સો ઓલ ધીસ થિંગ્સ, આ બધું શું છે? દંભ છે સમાજમાં. એને ખબર છે કે લોકોને ખબર છે કે અહીંયા ફાટેલા કપડા વાળો કંઈક ગરીબ માણસ દેખાશે તો લોકો 2 પૈસા મૂકવાના છે. એટલે આપણે પૈસા આપવાની જે વાત છે એને આપણે નથી નકારતા, દાનને આપણે નીચું કરવા નથી માંગતા, પણ આપણે આગળ ભગવાન જે કહેવાય 16મા અને 17મા અધ્યાયમાં બહુ જ સરસ કયા પ્રકારના દાન છે અને ક્યારે કરવું જોઈએ, કોને કરવું જોઈએ, કેવી ભાવનાથી કરવું જોઈએ, બધું જ સમજાવશે. એટલે વી હેવ ટુ બી વેરી વેરી ક્લિયર. આજના સમાજમાં છે ને દંભ બહુ ફેલાયેલો છે. અહીંયા 3જા અધ્યાયમાં આપણને ભગવાન બહુ જ ક્લિયરલી કર્મનો ક્લેરિટી આપશે કે કર્મ કોને કહેવાય. આ બધું છોડી દેવું એને કર્મ કહેવાય. એક સરસ અહીંયા આગળ અર્જુન એવું કહે છે કે ભગવાન હું બધું છોડીને જતો રહું. એટલે એના અનુરૂપ જ આ એક ઘટના છે એ અહીંયા આગળ બતાવેલી છે. એક ભરત મહારાજ કરીને મહાન સમ્રાટ થઈ ગયા. આપણે ઇતિહાસમાં તો 3 ભરત આવે. એક રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન વાળા એક ભરતજી. રાઈટ? ભગવાનના મહાન ભક્ત. પછી એક વિશ્વામિત્રની વાર્તામાં એક ભરત આવે છે. અને આ જે ભરત છે એ રાજા ઋષભદેવના પુત્ર હતા. અને આપણે ગઈકાલે બી વાત થઈ હતી કે પહેલા જે વૈદિક સમય હતો એ સમયે સામ્રાજ્ય એટલે આખા વિશ્વનું સામ્રાજ્ય. એટલે જે બેઠો હોય હસ્તિનાપુરમાં કે ભારતનો જે સમ્રાટ હોય એટલો બધો પાવરફુલ હોય, એને એટલું બધું શિક્ષણ નાનપણથી આપવામાં આવ્યું હોય કે હી કેન હેન્ડલ સો મચ. અધરવાઇઝ કોઈ નાના સ્ટેટનો ચીફ મિનિસ્ટર હોય ને તો બી એને તકલીફ પડી જાય એટલા બધા ઇસ્યુઝ હેન્ડલ કરતા. ક્યાંય ને ક્યાંય કૌભાંડ થઈ જાય, ક્યાં ને ક્યાંય અત્યાચાર થઈ જાય, ક્યાં ને ક્યાંય અવ્યવસ્થા થઈ જાય. એ બધું થાય જ છે. આપણે જોઈએ છે કે કેમ થાય છે કે જે ટોપ માણસ બેઠો હોય એનો એટલો કંટ્રોલ, એટલી ઓથોરિટી ના હોય. રાઈટ? એટલે પણ આપણે વિચારો કે આખા વિશ્વનું સામ્રાજ્ય એ વખતે એક વ્યક્તિને કરતો તો એની ટ્રેનિંગ કેવી હશે કે વિશ્વના અલગ અલગ ભાગોમાં અલગ અલગ પ્રજાતિઓ હોય, અલગ અલગ એમની રહેવા કરવાની રીત હોય, છતાં પણ એ એકને તાબે રહે. એવા મહારાજ હતા, ખૂબ મહાન, જેને કહેવાય એકદમ લર્નેડ, એક્સપિરિયન્સ્ડ અને એડવાન્સ. એટલે પહેલાના જમાનામાં તો બાળકને પહેલા 25 વર્ષ તો શું કે ગુરુની પાસે આશ્રમમાં મૂકે. એટલે ત્યારથી જ એને પેલા વેદાંત સૂત્રો ભણાવે. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. એટલે ત્યારથી જ એના મગજમાં બેસે કે મનુષ્ય જન્મ મળ્યો છે તો મારું કામ શું છે? બ્રહ્મ જિજ્ઞાસા, કે હું અહીંયા શું કામ આવ્યો છું. એવું તો કોઈ છે કે જેણે મને અહીંયા મોકલ્યો છે, મારે એની પાસે પાછું જવાનું છે, મારે એના માટે કંઈ કામ કરવાનું છે. એટલે એવા પ્રશ્નો એને બાળપણથી 25 વર્ષ સુધી એને એ જ શીખવાડતા હોય. એટલે એને ખ્યાલ હોય કે મનુષ્ય જન્મ કેટલો કિંમતી છે. આપણું ભણતર આટલું બધું જોરદાર થઈ ગયું. રાઈટ? માણસને એસ્ટ્રોનોમર બનાવવા માટેનું નાનપણથી શીખવાડવામાં આવે, માણસને એન્જિનિયર બનાવવાનું, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનાવવાનું, ડોક્ટર બનાવવાનું, અને ધીમે ધીમે તો બધો જ લોડ એટલો છે કે માહિતી એટલી વધી રહી છે કે બધી નીચેના ધોરણમાં, લોઅર સ્ટાન્ડર્ડ્સમાં આવી રહી છે. રાઈટ? બટ આ જે ભણતર છે એ તો આપવામાં જ નથી આવતું કે કે ઇટ ઇઝ વેરી પ્રેસિયસ,
કે મનુષ્ય જન્મ મેળવવો એ કેટલો અઘરો છે અને એ તમને મળ્યો છે. તો એ બાળપણથી એમને શીખવાડતા. એટલે 25 વર્ષ સુધી માણસ શીખે, પછી 25 થી 50 ગૃહસ્થાશ્રમમાં રહે અને 50 વર્ષે પાછું એને પેલા 25 વર્ષ યાદ આવે કે હું જંગલમાં રહેતો હતો અને વેદાધ્યાન કરતો હતો, તપ કરતો હતો અને હવે મારો ટાઈમ થઈ ગયો. એવી રીતે આ ભરત મહારાજ જ્યારે આખા પૃથ્વીના સમ્રાટ હતા, 50 વર્ષ થાય છે એટલે એ નક્કી કરે છે કે નાઉ ઇનફ, મારું જીવનનો અંત નજીક આવી શકે છે, એટલે મારે હવે ભગવાન માટે બધું છોડવું જોઈએ. અને એટલું એનું સરસ વર્ણન છે, સુખદેવજી વર્ણન કરે છે કે એમના સામ્રાજ્યમાં એટલી બધી જેને કહેવાય કે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને લોકો પોતપોતાના કર્તવ્યમાં એટલા બધા નિમગ્ન હતા કે જેને કહેવાય રામ રાજ્ય જેવું સામ્રાજ્ય હતું. અને લોકો રડે છે જ્યારે આ નિર્ણય કરે છે કે હું આ છોડીને જઈશ, ત્યારે આખો જેનો કહેવાય કે એનું પાટનગરના બધા લોકો જે દ્રવિત હૃદય ખાવા પીવાનું છોડી દે છે, એમ એટલી સ્થિતિ આવી જાય છે. છતાં પણ એ ડિસિઝન કરીને એક દિવસ રાતે નીકળી જાય છે. એને ખબર હતી કે અહીંયા રહીશ તો મને લોકો રહેવા જવા દેશે નહીં. બધું છોડીને જંગલમાં જાય છે અને ભગવાનનું અખંડ તપ કરે છે. કારણ કે એ બધું પહેલા જ સંસ્કારો 25 વર્ષમાં હતા જ, એક નાની ઝૂંપડી બનાવીને. નહીં તો આજે માણસને એકલા રહેવું હોય તો બહુ તકલીફ. હું તો ઝૂંપડી બનાવવાની તો વાત જ નથી કરતો, કારણ કે આગળ ભગવાન બહુ ક્લિયર કરશે અને પ્રભુપાદે તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝમાં બહુ ક્લિયરલી લખ્યું છે કે આ બધું આપણા આજના કલિયુગ માટે એપ્લિકેબલ નથી. પણ માણસને એકલું ઘરમાં રહેવાનું હોય ને તો બી આજકાલ તકલીફ પડે છે. કોરોનામાં લોકો ઘરમાં રહ્યા ને તો કેટલાયને મતલબ સાયકોલોજીકલ ઇસ્યુઝ થયા, રાઈટ? તો આ જે મહારાજ છે ત્યાં આગળ જઈને રહે છે અને ભગવાનના રોજ યજ્ઞ અને તપ કરે છે, રાઈટ? અને છતાં પણ આટલા એડવાન્સ હોવા છતાં એક દિવસ એવું બને છે કે યજ્ઞ કરતા હોય છે અને બાજુમાંથી એક હરણી, સગર્ભા હરણી હોય છે, એ દોડીને જતી હોય છે, પ્રેગ્નન્ટ બિયર, અને એની પાછળ એક વાઘ પડ્યો હોય છે. અને એટલી બધી એ થાકેલી હોય છે, બહુ દૂરથી દોડતી આવેલી હશે, અને વચ્ચે એક પાણીનું ઝરણું આવે છે. તો એ ઝરણું કૂદવા માટે એ જમ્પ લગાવે છે, ડાઈ મારે છે. અને ડાઈ મારે છે, એટલી બધી એને સ્ટ્રેન પહોંચે છે કે ડાઈ મારીને સામે કાંઠે તો પહોંચે છે, પણ ત્યાં જ એનું મૃત્યુ થઈ જાય છે. અને મૃત્યુ થતા પહેલા એનું જે હરણનું બચ્ચું હોય છે એનો એ ડિલિવરી કરી દે છે. એટલે ઘણી વાર એવું હોય છે ને કે પ્રીમેચ્યોર ડિલિવરી, કારણ કે બહુ ભયમાં, જે બી પ્રેગ્નન્ટ હોય તો એને આપણે ભયમાં ના લાવવા જોઈએ. શું માટે? કે ઇટ મે લીડ ટુ પ્રીમેચ્યોર ડિલિવરી એન્ડ કોમ્પ્લિકેશન્સ. તો એનું બાળક ત્યાં આગળ જન્મે છે અને એ મૃત્યુ પામે છે. અને ભરત મહારાજ જ્યારે હવન કરતા હોય છે ત્યારે એમને દેખાઈ જાય છે. અને સ્વાભાવિક છે, ભગવાનનો ભક્ત તો કરુણાવાળો હોવાનો જ. એ જાય છે ત્યાં આગળ, એ જોવે છે કે ઝરણું બી ક્યારેક એટલું બધું ફોર્સમાં આવતું હોય છે, કદાચ બચ્ચાને ખેંચી જાય અને એમાં જ મરી જાય. તે લાવે છે અને એની સાર સંભાળ કરે છે, એને ઘાસ નાખે છે. ધીમે ધીમે બચ્ચું મોટું થાય છે અને જેને કહેવાય કે વ્યવસ્થિત હરણ બને છે. ને એ તો આમ તેમ ઉછળકૂદ કરે અને હરણીને હરણ જોઈતું હોય એ તો એની શોધમાં જ એ ફર્યા કરે. અને આ મહારાજ ભરત જે બધું છોડીને આવેલા, પણ એમનો જીવ આસક્તિ આ હરણમાં બંધાઈ ગયો. આખું રાજપાટ છોડી શક્યા, આખા પૃથ્વીનું સામ્રાજ્ય છોડી શક્યા, રાઈટ? પણ એક એના પતિ પત્ની, એના પત્ની, એના બાળકો, એમની આસક્તિ એ છોડી શક્યા, પણ એ આસક્તિ પાછી આવી ગઈ હરણમાં. અને એક દિવસ હરણને શોધવા જતા હોય છે, કારણ કે હરણ આવ્યું નહીં તો એને શોધવા જતા હોય છે. અને પછી પર્વત ઉપરથી એ ફિસલી જાય છે અને એમનું મૃત્યુ થાય છે. અને મૃત્યુ વખતે એમને હરણ યાદ આવે છે, માટે એમને બીજો જન્મ હરણનો મળે છે. એટલે આ પોઈન્ટ અહીંયા આગળ, આ ઘટના અહીંયા આગળ એટલા માટે લાવવામાં આવી છે. તમે જોશો થ્રુઆઉટ આપણે ભગવદ્ ગીતામાં અલગ અલગ જે ઘટનાઓ છે, વેદની જે સુખદેવ મુનિએ કીધેલી છે, એ ઘટનાઓ એટલા માટે લાવવામાં આવે છે કે એને અને આપણા જીવનને કમ્પેર કરવા માટે. એને અને અર્જુનના પ્રશ્નને, અર્જુનને બધું છોડીને જવું હતું. એટલે અર્જુન જો જાત, ભગવાન કે તું ત્યાં જઈશ ને તો ત્યાં જઈને પણ તારી આસક્તિ તો ક્યાંય બંધાશે. તું અહીંયા લડતો નથી, ક્ષત્રિય છે, પણ ત્યાં આગળ જઈશ અને તને એવું લાગે કે કોઈના ઉપર અત્યાચાર થાય છે તો ત્યાં ફરીથી લડી મળવાનો, કારણ કે તારો સ્વભાવ છે ક્ષત્રિયનો. અન્યાય નહીં જોવાનો તારો સ્વભાવ છે, એટલે તું ફરીથી યુદ્ધ કરવાનો છે, રાઈટ? તો શું કામ તું એવી રીતે જાય છે? તો એવી રીતે આ મૃત્યુ પામે છે, પછી હરણ બને છે, પણ એમને એટલા જપ તપ કર્યા હોય છે કે ભગવાન એમને સ્મૃતિ આપે છે. આગળ આપણે ભગવદ્ ગીતામાં જોઈશું તો ભગવાન કહે છે સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. એટલે આપણને કોઈ યાદ શક્તિ આવે અથવા તો ક્યારેક એમ થાય કે હું બહુ ભૂલી જાઉં છું, તો એ સ્મૃતિ અને અપોહન એટલે ભૂલી જવું, અને સ્મૃતિ એટલે યાદ રાખવું, એ બંને ભગવાન આપે છે. જ્ઞાન એટલે સ્મૃતિને, આપણી મેમરીને કેવી રીતે યુઝ કરવી, એ પણ નોલેજ ભગવાન આપે છે. તો એમને યાદ આપે છે. હરણના શરીરમાં પણ એમને યાદ આવે છે કે મેં આ મિસ્ટેક કરી હતી, એટલા માટે હું હરણ, એટલે પછી ત્યાંથી નીકળી
અને પુણ્ય ક્ષેત્રમાં જાય છે, જ્યાં આગળ ભગવાનના ભક્તો રહેતા હોય છે. એટલે એમનું ઉચ્છિષ્ટ કરેલું હોય કે ભગવાનને ચડાયેલું કંઈ હોય તો એ ખાઈને જીવન પસાર કરે છે. અને પછી મૃત્યુ થાય છે ત્યારે એ જળ ભરત તરીકે જન્મે છે. જળ ભરત એટલા માટે કે ભગવાને એમને પાછી ત્રીજા જન્મની પણ મેમરી આપી હોય છે. અને એમને થયું કે હવે હું બોલ્યો તો ફસાયો, હવે મારી કોઈ ઇન્દ્રિયો બહાર જવા નથી દેવી, એટલે કશું બોલતા નહીં. અને બોલતા નહીં એટલે બધા કે જળ જેવો છે, એટલે એમનું નામ જળ ભરત બન્યું. અને પછી એકવાર એવો પ્રસંગ બને છે કે કોઈ રાજાને પેલા પાલખી ઉપાડવા માટે કોઈ હોતા નથી, તો આ હટ્ટો કટ્ટો હોય છે કે તું આવી જા, એને લગાવી દે છે. અને પછી આ એવી રીતે ચાલે છે કે નીચે કીડી પણ ના મરે, એટલે આમ કૂદતો એ પાલખી પકડે છે. અને પછી રાજા એને ઉભો રાખીને એને સંભળાવે છે કે આ રીતે પાલખી પકડાય, ખબર નથી પડતી, જળ જેવો. ત્યારે રાજાને જે કહેવાય કે સાચું જ્ઞાન, બ્રહ્મ જ્ઞાન જે છે એ આપતો હોય છે. અને એના ઉપર સુખદેવ મુનિએ 4 મોટા મોટા પ્રકરણ લખેલા છે ભાગવતમમાં. તો એટલે અને પછી એમની જે કહેવાય કે એ જન્મમાં એ ભગવાન પાસે જાય છે. એટલે જંગલમાં બી જતા રહો ને તો મન આપણું આપણી સાથે જ રહેવાનું છે. એટલે ક્યારેય એવું ના વિચારવું કે હું આ છોડીને જતો રહું. ગમે તેવી પરીક્ષાનું બહુ હાઈ પ્રેશર હોય કે તમારે ડિમાન્ડિંગ સિચ્યુએશન હોય જીવનમાં, ક્યારેક પૈસાની પ્રોબ્લેમ હોય, ક્યારેક બીજો કોઈ સામાજિક પ્રેશર હોય કે આ ભાઈએ તો આ કરવું જ જોઈએ અને તમે કેમ નથી કરી શકતા. તો ઘણા બધા લોકો જેને કહેવાય કે અત્યારે તો એવું છે કે ઓવર ધ વર્લ્ડ દિવસમાં લગભગ એવું કહે છે કે મોર દેન 100 સુસાઇડ્સ થાય છે, રાઈટ? સો એટલા બધા સુસાઇડ્સ કેમ થાય છે કે લોકોને આ જ્ઞાન આપવા વાળું, અથવા તો જ્ઞાન હોય તો બી એને જેને કહેવાય કે એને એટેન્શન આપવાનો જે અભિગમ હોય એ ભગવત કૃપાથી મળતો નથી. આપણને અહીંયા આગળ ભગવાન જેવી રીતે અર્જુનને સમજાવે છે, આપણે સમજવાનું છે કે આપણે ગમે ત્યાં જઈશું તો આપણું મન આપણી સાથે છે. એટલે જ્યાં હોઈએ ત્યાં જ લડવાનું છે. યસ. તો પરિત્યાગના નામે પ્રવૃત્તિ છોડવી એ ખોટો ત્યાગ છે. એટલે અને આપણે પેલા સાધુની જેમ આપણે ફરીએ તો બી આપણે કેવા કહેવાઈએ? પરોપજીવી, રાઈટ? અને ખરો ત્યાગ શું છે કે આપણે જે કર્મ કરીએ એનું ફળ હોય એ આપણે ભગવાન માટે વાપરીએ, યુઝ કરીએ, તો દેટ ઇઝ રિયલ સેક્રિફાઈસ. પણ કામ તો કરવાનું જ છે, કામથી ભાગવાનું નથી. આગળ ભગવાન સમજાવે છે શ્રી વિષ્ણુના માટે યજ્ઞરૂપ કર્મ કરવું જોઈએ, અન્યથા કર્મના દ્વારા ભૌતિક જગતમાં બંધન ઉત્પન્ન થાય છે. હે કુંતી પુત્ર, તેમની પ્રસન્નતા માટે આપણા નિયત કર્મ કરો અને આ રીતે તમે બંધનથી સદા મુક્ત રહેશો. મેં તમને કીધું ભગવાન અર્જુનને 23 નામોથી બોલાવે છે. એમાંનું આ એક નામ શું છે? કુંતી પુત્ર. તમે કોઈને નામથી શું કામ બોલાવો? તમે કોઈના બાપ દાદાને કે એનું ફેમિલી, એનું કુળ શું કામ યાદ કરાવો? તમારામાંથી કોઈ પ્રશ્નનો જવાબ આપી શકશે? આપણે કોઈને એમ શું કામ કહીએ કે તું તો તને ખબર છે તારા બાપા કોણ હતા, તને ખબર છે કે તારા દાદા કોણ હતા? એવું ક્યારે કહીએ આપણે એને? હરે કૃષ્ણ. કોઈ જવાબ આપી શકશે? જેને ના આપ્યો હોય એમાંથી કોઈ આવે તો વધારે સારું, નહીં તો જેને આપ્યો હોય એ પણ આપી શકે છે. હરે કૃષ્ણ. આદિત્ય પ્રભુએ જે એક રેઝન કર્યો તેમને અનમ્યુટ કર્યા. પ્લીઝ બીજા કોઈએ નથી કર્યો તો એમને આપી દો, નહીં તો કદાચ હિમાંશુ પાઠક પણ છે, એમને પણ અનમ્યુટ કર્યું મેં, ચાલુ જ છે. યસ પ્લીઝ, બોલો. હેલો. યસ ડોક્ટર હિમાંશુ. હા, આપણે કોઈકનો કુળ એકદમ સારો હોય તો એના નામથી ભગવાન શ્રી કૃષ્ણ બોલાવે છે કે એમના કુળમાં મહાન માણસો થઈ ગયા છે, એ હિસાબે બોલાવે છે. થેન્ક યુ વેરી મચ. એટલે મેં તમને પ્રશ્ન પૂછ્યો એને બી આન્સર આપી દીધો, એને એક સ્ટેપ આગળનો બી તમે આન્સર આપ્યો. થેન્ક યુ ડોક્ટર. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે ભગવાન એને કુંતી પુત્ર એટલા માટે કહે છે કે તું કોનો પુત્ર છે તને ખબર છે? તારી માં, તારી મધર કુંતી છે. કુંતીનું બહુ નામ હતું. આપણે હરે કૃષ્ણ, થોડુંક મ્યુટ કરજો પ્લીઝ. એનું નામ હતું કે કુંતી વોઝ વેરી એલિવેટેડ લેડી. એટલે સમાજમાં જેનું મોટું નામ હોય ને એવી રીતે, તો આપણે એવી રીતે કમ્પેર ના કરાય ઇન્દિરા ગાંધી, પણ આપણે એટલા એ રાજકારણીને પણ આપણે એટલા મોટા લેવલની વ્યક્તિ ગણીએ છીએ. જ્યારે કુંતી તો એવી હતી કે એમને દેવો સાધ્ય હતા, બરાબર? 5 દેવોના આરાધનાથી એમને 5 પુત્રો ઉત્પન્ન કર્યા હતા. એટલે સી વોઝ વેરી એલિવેટેડ ડેવોટી અને ભગવાનની બહુ મોટી ભક્ત હતા એ રહ્યા. એટલે ભગવાન એને કુંતી પુત્ર કહીને કહે છે. અને પછી એને શબ્દ સમજાવે છે. ક્યારેક આપણે કોઈને યાદ કરાવવું હોય તો શું કહીએ? એને એવા શબ્દથી બોલાવીએ કે એને આપણને એનું તરત એટેન્શન મળે. આ એક કળા છે. શિક્ષકની એક કળા કહો કે એક સારા ગાઈડ હોય એની એક કળા કહો. તમે ક્યારેક હિલ સ્ટેશન પર ફરવા ગયા હો તો ગાઈડ જે હોય ને એ ગાઈડ બહુ જ સ્માર્ટ હોય છે. એ ચપટીમાં તમારું નામ જાણી લે. અને ઘણીવાર તો એવું હોય કે તમે ફેમિલીમાં અંદર વાત કરતા હો ને તમારું કોઈ પેટ નેમ હોય ને તો એ બી જાણી લે અને એનાથી તમને બોલાવે.
તરત તમને એટેન્શન મળે, રાઈટ? તમે કોઈ જગ્યાએ આમ જે સમજો કે સ્લોપ વાળી જગ્યા હોય ને, તમે કદાચ ભૂલથી જતા હો તો ફટ દઈને તમને રોકે. એવી રીતે ભગવાન અહીંયા આગળ એને કુંતી પુત્ર કહીને કહે છે, ને પછી શું કહે છે કે બધા કામ કરો પણ કેવી રીતે કરો? વિષ્ણુ માટે યજ્ઞરૂપ કર્મ કરો. એટલે આજે યજ્ઞ તો કરવા એટલે યજ્ઞની 3 મેઇન રિક્વાયરમેન્ટ છે, જે બહુ ડિફિકલ્ટ છે, રાઈટ? આજના જમાનામાં યજ્ઞ કરવા હોય તો કઈ 3 મિનિમમ વસ્તુ જોઈએ? તમારામાંથી કોઈ કહી શકે? એક જ વ્યક્તિ કહી દે 3 વસ્તુઓ બહુ જ ઇમ્પોર્ટન્ટ. હરે કૃષ્ણ. ખુશી માતાજી, તમારું કામ થોડું ડિફિકલ્ટ બનાવું છું, પણ ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. હરે કૃષ્ણ. પણ કોઈનો હાથ રેઝ જ નથી થયો જ. ઓકે, હા, વંદના મહેતા માતાજી નો થયો છે. વંદના માતાજી. હાજી, ખાસ તો દ્રવ્ય જોઈએ. દ્રવ્ય જોઈએ, યસ. દ્રવ્ય જોઈએ, પછી પોતાની એટલી શારીરિક શક્તિ પણ જોઈએ કે અને સર્વ લોકોનો સાથ સહકાર પણ જોઈએ. ઓકે, થેન્ક યુ વેરી મચ માતાજી. તમારો જવાબ સારો છે, સાચો છે. પ્રકાશવાચક પ્રભુ પણ જવાબ આપી શકે છે, અથવા નીલા પરમાર માતાજીએ પણ હેન્ડ રેઝ કર્યો છે. યસ માતાજી. નીલા પરમાર માતાજીને બે અનમ્યુટ કર્યા છે. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. યજ્ઞકુંડ અને સમિધ અને ઘી 3 વસ્તુ. હરે કૃષ્ણ, બહુ સરસ. ઘી જોઈએ, બરાબર છે. યજ્ઞકુંડ, સમિધ જોઈએ, યસ. અને પ્રકાશ પ્રભુ, યસ. પ્રકાશ પ્રભુ, હા, એમને પણ કર્યા. સમય, દ્રવ્ય અને શરીર, મતલબ શક્તિ. બરાબર છે. થેન્ક યુ પ્રકાશ પ્રભુ. તો આપણે બધાએ આજે પોઈન્ટ્સ કીધા, બધા જ એકદમ મિનિમમ જરૂરિયાત છે. અને ઘી છે, આજે તો ઘી કેવું છે, 2000 રૂપિયા કિલો. તમે દેશી ઘી લેવા જાઓ, શુદ્ધ ઘી 2000 રૂપિયા પડે બજારમાં. આજે પણ જે 500 રૂપિયા બી ઘી મળે છે, એ બી આપણને લાગે કે પેલો યજ્ઞ કરવો હોય ને, જો અંદર 10 લીટર ઘી ઉમવાનું હોય તો કેવું અઘરું લાગે, રાઈટ? એટલે બધાએ કીધું આન્સર કે દ્રવ્ય જોઈએ. એટલે દ્રવ્ય બહુ જ કેને શું કહેવાય કે મોંઘું છે, બરાબર. બીજું છે કે તમારે, હરે કૃષ્ણ, મ્યુટ કરવું પ્લીઝ. બીજું છે કે આપણે પવિત્ર વ્યક્તિ જોઈએ. એકચ્યુઅલી જે યજ્ઞ કરાવે આપણને, એની પવિત્રતા ઉપર યજ્ઞની આધાર છે. તો પવિત્ર વ્યક્તિ જોઈએ, રાઈટ? પેલા પાનમાં મોંમાં પાન કે મસાલો નાખીને આવેલા હોય અને વ્યસન કરતા હોય, આગલે દિવસે રાત્રે કંઈનું કંઈ જેને કહેવાય કે એવા અશુભ કર્મ કર્યા હોય અને પછી બીજે દિવસે આવીને યજ્ઞ કરાવે, તો એનું આપણને ફળ મળે નહીં. અને આપણે બધાનું બેકગ્રાઉન્ડ તો જોઈ શકીએ નહીં આ જમાનામાં કે કોણ શું છે, રાઈટ? સો દેટ ઇઝ ધ પ્રોબ્લેમ. અને ત્રીજું, મંત્રોના ઉચ્ચારો બહુ પરફેક્ટ જોઈએ, જે સત્યયુગમાં અને દ્વાપર યુગમાં અને ત્રેતા યુગમાં એ બધી અવેલેબિલિટી, રાઈટ પ્રોનાઉન્સિએશન, રાઈટ? આજે તમે એકાદશીમાં ઘણા લોકોએ ભગવદ્ ગીતાના 700 શ્લોકોનું પઠન દર એકાદશીએ થાય છે. આપણે કાલે જાહેરાત કરી હતી, ઘણા લોકો એમાં એટેન્ડ કર્યા હશે. તમે જોયું કેટલા સરસ એના પ્રોનાઉન્સિએશન ખાલી તમે સાંભળો તો તમને એવું લાગે કે આવી ગીતાના પ્રોનાઉન્સિએશન આપણને સાંભળવા બહુ ઓછા મળે છે, રાઈટ? એ લોકો સિલેક્ટ કરે, જેમને બી નક્કી કરાય કે આને બોલવાનું છે, એને વિડીયો મોકલવાનો, એને ચેક કરે, એને પ્રેક્ટિસ કરવાની હોય ત્યારે થાય. આપણા ગુજરાતીના 2 ડેવોટીઓ આજે બોલ્યા હતા, 1લો અધ્યાય અને 8મો અધ્યાય. કુમુદ માતાજી અમદાવાદથી અને જલ્પા માતાજી બંને બોલ્યા હતા. કહેવાનો મતલબ એ છે કે પ્રોનાઉન્સિએશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે કોઈ પણ વસ્તુને, કોઈ શબ્દને કેવી રીતે બોલો છો એના ઉપર એ શબ્દના પ્રભાવનો નિર્ભર કરેલો છે. આ 3 વસ્તુ અત્યારે શક્ય નથી, બરાબર? છતાં પણ ભગવાન કહે છે કે કોઈ પણ કર્મ યજ્ઞ રૂપે કરવું જોઈએ. કેમ કરવું જોઈએ હવે આપણને આગળ ખબર પડશે. યજ્ઞ દ્વારા પ્રસન્ન થઈને દેવતા તમને પણ પ્રસન્ન કરશે, અને એ રીતે મનુષ્ય અને દેવતાની વચ્ચે સહયોગથી સૌને પ્રસન્નતા પ્રાપ્ત થશે. હવે ભગવાન એક નવું ફેક્ટર લાવ્યા છે, દેવતા. આ ચેપ્ટરથી દેવતાઓની એન્ટ્રી થાય છે. ડેમિગોડ્સ જેને કહેવાય ઇંગ્લિશમાં, દેવતાઓ. અને આજકાલ તો કેટલા બધા દેવતાઓ છે, રાઈટ? અને કોઈ એવું કે ગાયના શરીરમાં તો કેટલા 32 કરોડ દેવતા છે. એટલે દેવતાઓનો કોઈ નંબર જ નથી. ને આજકાલ તો એવું થાય કે આપણને દર થોડા મહિને એક નવા દેવી દેવતાનું નામ મળતું હોય. લોકો જનરેટ પણ કરે છે પોતે જાતે, હવે આ દેવી દેવતાનું ચલાવો. એટલે એ રીતે, એટલે પણ ભગવાને અહીંયા વાત કરી છે, એટલે એનો મિસયુઝ થાય છે ઘણી જગ્યાએ. એટલા માટે આપણને એવું લાગે છે. ભગવાન આગળ કહે છે કે જીવનની વિવિધ આવશ્યકતાઓની પૂર્તિ કરવા વાળા વિભિન્ન દેવતા યજ્ઞ સંપન્ન થવા પર પ્રસન્ન થઈને તમારી બધી આવશ્યકતાઓની પૂર્તિ કરશે. અને જે આ ઉપહારોને દેવતાઓને અર્પણ કર્યા વગર ભોગે છે તે નિશ્ચિત રૂપે ચોર છે. આ જે શ્લોક છે ને, યજ્ઞ શિષ્ટાસિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષી ભુજ્યતે તે ત્વગમ પાપા
એ પચંત્યાત્મ કારણાત, તમે યજ્ઞ કર્યા વગર ખાઓ તો એ પાપ કરો છો, પાપ ખાઓ છો, એવું ભગવાન કહે છે. આપણને પેલું આ ડીકોડ ના થઈ જાય તો આપણને ખબર પડે કે આ તો શું, હું તો કોઈ દાડો યજ્ઞ કરતો નથી, રોજ ખાઉં છું, ઘણીવાર દિવસમાં આપણે તો 3 વાર પણ ખાઈએ છીએ, તો એ શું બધું પાપ છે? તો આ બધું સમજવા માટે પ્રભુપાદે આપણને ભગવદ્ ગીતા આપી. એના ભાવાર્થમાં વાંચીએ તો આ ફંડા આપણને ક્લિયર થાય કે આજના જીવનમાં આ શ્લોકને કેવી રીતે સમજવું. એટલે ભગવાને પહેલા તો એવું કીધું, દેવતાઓ પ્રશ્ન થાય. તમે યજ્ઞ કરો તો જેવી રીતે ચીફ મિનિસ્ટર કે પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ હોય એ પોતે બધું કામ કરે છે? ના કરે ને. એને બધા અલગ અલગ મિનિસ્ટ્રી રાખેલી હોય, મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ, મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન, આ બધા ખાતા છે ને, બધા ખાતા છે. એ ખાતાની અંદર બીજા બધા લોકો કામ કરતા હોય, પણ અલ્ટિમેટલી હુ ઇઝ ધ ઓનર, હુ ઇઝ ધ બોસ? બોસ ઇઝ કે ચીફ મિનિસ્ટર કે પ્રાઇમ મિનિસ્ટર, હી ઇઝ ધ બોસ ઓફ ધ એન્ટાયર કન્ટ્રી, રાઈટ? અમેરિકામાં જાઓ તો પ્રેસિડેન્ટ, એ બોસ, ભલે એની નીચે બધા ખાતા હોય. એવી રીતે ભગવાન કહે છે મેં આ બધા ખાતા રાખેલા છે. લાઈક લક્ષ્મીજી છે તો ધન આપે છે, સરસ્વતી માતાજી છે તો બુદ્ધિ કે જ્ઞાન આપે છે, સૂર્યદેવ છે તો આપણને પેલી શારીરિક જેને કહેવાય, જેને બી શરીરના પ્રોબ્લેમ હોય તો કે સૂર્યદેવની ઉપાસના કરો. એવી રીતે ઇન્દ્ર છે તો કે આપણને વરસાદ આપે છે. એવી રીતે બધાના જે કહેવાય ડિપાર્ટમેન્ટ રાખેલા છે. અને આ બધી પોસ્ટ છે ને એ ટેમ્પરરી છે, એવું નથી કે આ પરમેનન્ટ છે. એટલે કોઈને ઇન્દ્ર બનવું હોય તો શાસ્ત્રોમાં આપેલું છે કે સહસ્ત્ર સ્વમેઘ યજ્ઞ કરે, આ કરે, ઘણું તપ કરે, ઘણું દાન કરે, તો ઇન્દ્ર બી એના પુણ્ય પૂરા થાય એટલે પાછો એને મર્ત્યલોકમાં જવું પડે. ઇન્દ્ર ઇઝ અ પોઝિશન, ઇટ ઇઝ લાઈક ચીફ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર. 5 વર્ષ પૂરા થાય એટલે ઈ હેઝ ટુ અગેન ગો બેક, બીજો કોઈ બની શકે છે, રાઈટ? એટલે એવી રીતે આ બધા એમની પોઝિશન છે. એટલે ભગવાન કહે છે કે તમે જો યજ્ઞ કરશો તો આ બધા સંતોષ રહેશે, એ તમને સંતોષ કરશે, રાઈટ? સર્વ પ્રાણી જે છે અન્ન ઉપર આશ્રિત છે. અન્ન શેનાથી ઉત્પન્ન થાય? તો વરસાદથી ઉત્પન્ન થાય. વરસાદ કે શેનાથી આવે? યજ્ઞથી આવે, એવું કહે છે ભગવાન. અને યજ્ઞ નિયત કર્તવ્યથી ઉત્પન્ન થાય છે. હવે આપણને એવું થાય કે આ કેવું યાર, વરસાદ યજ્ઞથી આવે, ઇઝ ઇટ સો? તો આ એક ચક્ર છે. આને કહેવાય સર્કલ ઓફ સેક્રિફાઈસ, ત્યાગનું ચક્ર છે. સૌથી પહેલું જે જ્ઞાન છે એ કૃષ્ણજીએ બ્રહ્માજીને આપ્યું. આ પૃથ્વી, આપણા જગતમાં સૌથી પહેલો જીવ કોણ છે? બ્રહ્માજી. બ્રહ્માજીને આપણે પિતામહ કહેતા સાંભળ્યા છે, બરાબર? બધા વેદોમાં લખેલું છે. કેમ? તો કે પિતાના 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 પિતા, એમ આખી આમ આપણે ચેન ઊંચી કરીએ તો છેલ્લે બ્રહ્માજી સુધી જાય. નહીં તો કોઈને 4 પેઢી, કોઈને 5 પેઢી, કોઈને 7 પેઢીના નામ આવડતા હોય. એનાથી બિયોન્ડ બહુ ડિફિકલ્ટ છે, રાઈટ? અને આજકાલ તો 2 પેઢી ઉપર બી ડિફિકલ્ટ લાગે, પણ અલ્ટિમેટ પિતામહ છે બ્રહ્માજી. અને બ્રહ્માજીને ભગવાને એમના કમળમાંથી, નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું ને એમાંથી ઉત્પન્ન કર્યા. એમને બહુ કન્ફ્યુઝન થયું કે હું શું કામ ઉત્પન્ન થયો છું, મારે શું કરવાનું છે. એમને જયારે બહુ ધ્યાન કર્યું, તપ કર્યું, ત્યારે ભગવાને એમના હૃદયમાં વેદોને પ્રગટ કર્યા. અને વેદોમાંથી એક જ્ઞાન મળ્યું અને જે સમાજમાં ફરજો નક્કી થઈ કે કોણે શું કરવાનું છે. આપણે બધા કાર્ય કરી રહ્યા છીએ, રાઈટ? સમાજ એક મંદિર છે, ઇટ્સ અ સોશિયલ ટેમ્પલ, જેમાં દરેકને જવાબદારી આપેલી છે. એમાં આપણે જવાબદારીપૂર્વક આપણું કામ કરીએ તો આપણા કામથી જે છે કે જે ધન સંપત્તિ કે જે અનાજ છે એ બધું ઉત્પન્ન થાય. અને એનો આપણે યજ્ઞ કરીએ કે ત્યાગ કરીએ તો એનાથી વરસાદ પડે. આપણને એવું થાય કે આ વરસાદ તો એમ જ પડી રહ્યો છે. લોકો આપણને સાયન્સમાં એવું ભણાવે કે સૂર્યના ગરમીથી પેલું સમુદ્રનું પાણી બાષ્પીભવન થાય અને વરસાદ પડે. ઓકે, ધેટ્સ ઓલ રાઈટ. આપણે એ લેવલ સુધીની જ સમજ કરવી છે. આપણું સાયન્સ એની બિયોન્ડ ગયું જ નથી. એકચ્યુઅલી એક એક ટીપું ક્યાં પડશે, કયા સમયે પડશે, બરાબર, એ બધું જ નક્કી છે. તમને એવું લાગે કે એક વિમાન જતું હોય તો વિમાન એમને અંદર એનો ચાલક તો હોય ને. આપણી પાસે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ હોય તો એનું રિમોટ કંટ્રોલથી આપણે કરતા હોઈએ તો રિમોટ કંટ્રોલ ચલાવવા વાળા તો કોઈ હોય ને, રાઈટ? આપણને દેખાય નહીં તો એનો મતલબ થોડો છે કે એવું કોઈ નથી. અરે એક એક બોન્ડનું કેલ્ક્યુલેશન પાવરફુલ, જેને કહેવાય કે આખું મેગા કોમ્પ્યુટર હોય એ ચલાવતું હોય એમ ચાલે. અને વરસાદથી પછી અન્ન થાય. કોઈ એમ કે અન્ન તો કે અમે મહેનત કરીને પકાવ્યું. એક વ્યક્તિ એવું કીધું કે મારે શું કામ ત્યાગ કરવાનો, યજ્ઞ કરવાનો? મેં બધી મહેનત કરી, બીજ મેં વાયા અને મહેનત કરી, મેં એને વાડ કરીને બધું સારું રાખ્યું, અને પછી પાક આવે તો મારે ભગવાન માટે કે યજ્ઞ માટે શું કામ વાપરવાનો? તો ભગવાન કહે છે કે આ જમીન છે એ કોણે પેદા કરી, રાઈટ? બીજ કોણે પેદા કર્યું? સૂર્યપ્રકાશ કોણે પેદા કર્યો? બરાબર, પાણી કોણે પેદા કર્યું? તે જે કર્યું એ તો કદાચ 1% નીચેમાં આવે. 99.99% બધું મેચ કર્યું છે. એટલે એમાંથી જે બને એનો આપણે પ્રસાદ બનાવવો જોઈએ. આપણે જે 3 દિવસથી થિયરી શીખતા આવ્યા એના પછીનું હવે આ પ્રેક્ટિકલ નંબર 1, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ. આજે આપણે 2 પ્રેક્ટિકલ શીખવાના છે. પહેલો પ્રેક્ટિકલ છે કે આપણે યજ્ઞ નથી કરી શકતા, પણ આપણે જે કંઈ પણ ઘરમાં હોય એમાંથી જે બને એ ભગવાનને અર્પણ કરીએ તો આપણું એક રિલેશન ચાલુ થાય, રાઈટ?
છોકરો છોકરી વચ્ચે જો રિલેશન ડેવલપ કરવા માંગતો હોય તો છોકરો એને શું કરે, ફૂલ આપે, ગિફ્ટ આપે, હોટલમાં ખાવા લઈ જાય, રાઈટ? ઓલ ધીસ ઇઝ નોર્મલ. ઇવન બિઝનેસમાં પણ આપણે કોઈની જોડે જે બી બિઝનેસમેન હશે અહીંયા, તમને ખ્યાલ હશે કે તમે બિઝનેસમેન હો, તમારે બીજી પાર્ટી સાથે બિઝનેસ કરવાનો હોય, તમે એને ડિનર પર ઇન્વાઇટ કરો, રાઈટ? તમે સાથે જમો, થોડી અલગ મલકની વાતો કરો અને પછી તમે બિઝનેસની બી તમારી જે ઈચ્છા હોય અથવા પ્લાન હોય એ રજૂ કરો અને સામેની વ્યક્તિને એમાં ક્યાંક ને ક્યાંક ઇન્ટરેસ્ટ હોય અથવા તો એના પણ એમાં ઇન્ટરેસ્ટ જે કહેવાય કે વેસ્ટેડ ઇન્ટરેસ્ટ હોય તો હી વિલ બી એગ્રીંગ એન્ડ દે વિલ બી બિઝનેસ. તો એવી રીતે ભગવાન સાથે પણ સંબંધ બાંધવો હોય તો આપણે જે કંઈ પણ હોય ઘરમાં, જે ભગવાન આગળ કહેશે આપણને 9મા અધ્યાયમાં, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, એટલે ભગવાનને 4 વસ્તુ આપી શકાય. પત્ર એટલે કોઈ પણ પાંદડું, તુલસી દળ ચડાવો ને ભગવાન બહુ જ ખુશ થાય. પત્રમ પુષ્પમ, તમે ફૂલ ચડાવી શકો, રાઈટ? અને ફલમ, કોઈ પણ ફળ ચડાવી શકો. તોયમ એટલે પાણી અથવા દૂધ. આ વસ્તુઓ કેટલી સિમ્પલ છે, આપણે દરેકના ઘરમાં હોય, રાઈટ? અને ભગવાન તો કેવા છે, પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. કોઈ એવું કે તમારા ભગવાનને તમે આ બધી ઘંટડી વગાડીને જે કંઈ આપો છો ને તો બધું માનસિક કોન્કોક્શન છે, લાઈક મેન્ટલ કોન્કોક્શન, બાકી એવું કંઈ છે જ નહીં. ક્લિયરલી શાસ્ત્રોમાં લખ્યું છે કે ભગવાન જે છે પોતાની દ્રષ્ટિથી જમી શકે છે. ભગવાન પોતાની કોઈ પણ ઇન્દ્રિયથી કશું પણ કરી શકે. આપણે આપણી લિમિટેશન વાપરીએ કે આપણે મોંથી ખાઈએ તો જ ખાધું કહેવાય. ભગવાન ખાલી જોવે તો પણ ખાઈ શકે છે. ભગવાને કેવી રીતે નાભીમાંથી કમળ પેદા કર્યું ને એમાંથી બ્રહ્માજી ઉત્પન્ન કર્યા. કોઈ પોતાની પત્ની વગર પુત્ર પેદા કરી શકે? ન કરી શકે. પણ ભગવાનની કોઈ પણ ઇન્દ્રિયથી ભગવાન કંઈ પણ કરી શકે છે. તો ભગવાન આંખોથી ખાય છે અને ભગવાન ખાય છે ત્યારે કેવું ખાય છે? પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણમેવાવશિષ્યતે. એટલે બધું ખાય, તમે આપો છો બધું ખાઈ જાય તો બી એટલું ને એટલું જ બાકી રહે. દેટ ઇઝ ધ સાયન્સ, એ આપણું વેદ એ સાયન્સ કહે છે. ઈશોપનિષદમાં બહુ સરસ જેને કહેવાય મેસેજ છે. એટલે આપણે એવું માનવું જ નહીં કે ભગવાન ખાતા નથી. ભગવાન ખાય જ છે, પણ ભગવાન જ્યારે ખાય છે તો એટલું ને એટલું એમાંથી બાકી રહે છે. દેટ ઇઝ વોટ ધ ગોડ ઇઝ. ભગવાન જ્યારે અહીંયા કૃષ્ણ તરીકે જન્મ લે છે ત્યારે ભગવાન એમના ગોલોક વૃંદાવનમાં પણ એ લીલા કરતા હોય છે. એટલે આપણે એવું નહીં કે આપણે અહીંયા હું અહીંયા વડોદરામાં હોઉં તો પછી હું કદાચ હું વડોદરાની બહાર કે ગુજરાતની બહાર ક્યાંય ના હોઉં, પણ ભગવાન એક જ સમયે અનેક જગ્યાએ હોઈ શકે છે અને અનેક કાર્ય કરી શકે છે. સો દેટ ઇઝ વોટ ધ સાયન્સ ઇઝ, વિચ અવર સાયન્સ હેઝ નોટ ઇવોલ્વ યેટ. સો આ ત્યાગનું ચક્ર છે. અને હવે આપણે એમ સમજીએ કે આ યજ્ઞ તો થાય એવો નથી, તો એક આપણે કીધું કે ભગવાનને ભોગ લગાવો. અને આ બીજું જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બીજો પ્રેક્ટિકલ છે, યજ્ઞ સંકીર્તને પ્રાય યજંતી સુમેધશ. સુમેધશ એનો શું મિનિંગ થાય? તમારામાંથી કોઈ કહી શકશે? મેધા, મેધા એટલે શું અને સુમેધશ એટલે શું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખુશી માતાજી, કોઈનો હાથ ઊંચો છે? પીએસ જાની. યસ. હા પ્રભુજી કરું. પીએસ જૈન છે. હા બોલો. એમને કર્યા છે અનમ્યુટ. પીએસ જાની પ્રભુ અનમ્યુટ છો તમે બોલી શકો છો અનમ્યુટ કરીને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. મેધા એટલે બુદ્ધિ, સુમેધા એટલે એમ કે સારી બુદ્ધિ વાળા. હરે કૃષ્ણ. પરફેક્ટ. થેન્ક યુ. ક્યાંથી બોલો છો તમે? હાલમાં દ્વારકાથી પ્રસાદ જાની. ઓહો, થેન્ક યુ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. બુદ્ધિવાળા માણસો હોય ને એમને જ ખબર પડે કે યજંતી સંકીર્તના, આ 500 વર્ષ પહેલા બંગાળમાં નવદ્વીપ માયાપુર ધામમાં કૃષ્ણજી પોતે પધાર્યા. કે એમને લાગ્યું કે મારું વૃંદાવન ધામ, મને જે ભક્તિ ને વૈષ્ણવ સંપ્રદાય આખો જે છે એ નષ્ટ થઈ ગયો છે. હવે ટાઈમ આવ્યો છે કે એને પાછો પુનઃજીવિત કરવાનો. ત્યારે અને બીજું એમનું એક કારણ હતું કે રાધાજીને જેટલો આનંદ કૃષ્ણની સેવા કરવામાં આવતો હતો એ ક્યારેય સમજી ના શક્યા. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ હોવા છતાં એમને એમ થાય છે કે મારે એ જાણવું જોઈએ કે રાધાને કેટલો આનંદ આવે છે મારા એમાં. એટલે રાધાના જેને કહેવાય કે સ્વરૂપમાં, રાધાના જે કાંતિમાં, દેહની કાંતિ, કૃષ્ણજી કાળા હતા જ્યારે કૃષ્ણ તરીકે આવ્યા અને ચૈતન્ય મહાપ્રભુ ગોરા તરીકે આવ્યા, એટલે રાધાજીનો વર્ણ લઈને આવ્યા. કૃષ્ણ વર્ણક ત્રિષા કૃષ્ણમ સાંગો પાંગ, એટલે આખી જ્યારે ભગવાન આવે એ તો બધાને લઈને આવે છે. એમના બધા પાર્ષદ, સાંગો પાંગ પાર્ષદ બધાને લઈને આવે છે. જ્યારે ચીફ મિનિસ્ટર આવે, ઇન્વાઇટ તમે કરો તો તમારો કોઈ મોટો પ્રસંગ હોય ને, તમારા કનેક્શન બહુ સારા હોય અને આપણે ઇન્વિટેશન આપીએ તો તમારે ઓછામાં ઓછા 50 માણસની તૈયારી રાખવી પડે, ઓછામાં ઓછા. એના પેલા બ્લેક કેટ કમાન્ડો આવે
અને એની સાથે પાછા લોકલ જો MLA હોય તો MLA આવે, બીજો મિનિસ્ટર હોય તો આવે, આપણા સ્ટેટનો ચીફ મિનિસ્ટર આવે, એટલે ઓછામાં ઓછા 50 જણા આવે. એટલે તમે ઇન્વાઇટ કરો ને તો તમારે એટલી જ વ્યવસ્થા રાખવી પડે, એટલી જગ્યાની, એટલી ખાવા પીવાની. એવી રીતે ભગવાન જ્યારે આવે છે ત્યારે પોતાના બધા પાર્ષદો લઈને આવે છે. દાખલા તરીકે અદ્વૈત મહાપ્રભુ છે તો એ કોણ છે? એ સાક્ષાત મહાવિષ્ણુ અને શિવનું જેને કહેવાય કે અંશાવતાર છે. તો જ્યારે આપણે માળા કરતા હોઈએ છીએ, રોજ આપણે બધા લગભગ 40 જણા વહેલા આવી જાય છે. આપણે માળા કરીએ છીએ તો સૌથી પહેલા જે મોટો મણકો હોય એની ઉપર આપણે આ મંત્ર બોલીએ, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. આ જે સૌથી મોટો મણકો છે એની ઉપર આપણે આ મંત્ર બોલીએ, જેથી કરીને આપણે એમના આશીર્વાદ લઈએ છીએ. કારણ કે આ જે અવતાર છે ને એને ઇન્કાર્નેશન ઓફ મર્સી કહેવામાં આવે છે, દયાનો અવતાર. એટલે એમને આવીને આ બધા પાપ માફ કર્યા. ભગવાનજી કૃષ્ણ રૂપે આવ્યા, એમને કીધું સર્વ ધર્માન પરિત્યજ્ય મામેક શરણમ વ્રજ. જ્યારે જ્યારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ત્યારે એમને કીધું ખાલી તમે હરિનામ લો, બાકી શરણાગતિ પણ હું તમને ધીરે ધીરે આપી દઈશ. એટલે અને પછી આગળ ભગવાન ભગવદ્ ગીતામાં પણ કહેશે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. એ ભગવાન ક્યારે કહે છે? 10મા અધ્યાયના 25મા શ્લોકમાં કહે છે કે બધા યજ્ઞોમાં હું જપ છું. એટલે આગળ આપણે એ જાણ્યું, ભગવાને એવું કીધું કે બધા કામ યજ્ઞ કરીને કરવા જોઈએ, રાઈટ? ખાવું પણ યજ્ઞ કરીને જોઈએ. અને ભગવાન આગળ આપણને સમજાવે છે કે યજ્ઞ શું છે? કલિયુગમાં યજ્ઞ ખાલી જપ યજ્ઞ છે, સંકીર્તન યજ્ઞ છે. એટલે આપણે આ બોલીએ અને પછી 108 વાર આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલે આપણે બોલીએ ને આપણું મોં એ આહુતિ થઈ જાય અને આપણા કાન છે ને એ પેલું હવનિયું થઈ જાય. હવનિયામાં કેવી રીતે આહુતિ નાખતા હોય એમ આપણે આહુતિ નાખવાની. એટલે સીધી આપણા કાનમાંથી હૃદયમાં જે પરમાત્મા હોય એની પાછળ જાય. જેટલા આપણે જપ કરતા જઈએ, આપણામાંથી ઘણા બધા જે અહીંયા આગળ છે તમને જાણતા આશ્ચર્ય થશે કે રોજની મિનિમમ 16 માળા કરે છે અને એકાદશીના દિવસે તો 64 માળા કરવા વાળા પણ છે આપણામાંથી જ. અહીંયા જ જે આપણા 100 ઉપર જણા છે એમાં પણ. એટલે એ બહુ અઘરું કામ નથી. શરૂઆતમાં એવું લાગે કે લઈને બેસીએ ને તો આમ તેમ નજર જાય, આપણને 70 વિચારો આવે કે આ કામ બાકી. અને એકચ્યુઅલી એવું છે કે શરૂમાં આપણે ચાલુ કરીએ ને તો એવું થાય કે સારામાં સારા વિચારો, બેસ્ટમાં બેસ્ટ આઈડિયાઝ હોય ને જીવનના, કે મોટામાં મોટા પ્રોબ્લેમના સોલ્યુશન છે ને માળા પકડીને બેસો ને ત્યારે જ આવે. એક ભાઈ અમારે સપ્ટેમ્બરમાં એક હિન્દીની બેચમાં અમારા એક ભાઈ આવતા હતા તો કે મને છે ને કે એમને ઇન્સોમનિયા હતો. ઇન્સોમનિયા એટલે ખબર ને કે ન ઊંઘી શકે એવી બીમારી. એટલે રોજ ગોળી લઈને સૂતા. પછી અમારે આપણે આવી રીતે આમાં આવતા થયા અને પછી રેગ્યુલર એ કરતા. પછી મને ડાયરેક્ટલી મને એકવાર આવ્યો કે મને કે બરાબર માળા નથી થતી. મેં કીધું કે શું થાય છે? કે રોજ કે હું માળા લઈને બેસું ને પછી મને ઊંઘ આવે છે. કે એટલે કે પણ કે એક રીતે સારું થયું. પહેલા હું કે 3 ગોળી લઈ લેતો હતો ત્યારે ઊંઘ આવતી હતી. હવે તો કે મારે 1 ગોળી લઉં ને તો બી કે હજી માળા પૂરી ના થઈ હોય પહેલીને ઊંઘ આવી જાય છે. પણ આપણે એ બધા બેનિફિટ નથી લેવાના. આપણે આ ભગવાને કીધું એની વાત છે કે આપણે જપ યજ્ઞ કરવાનો છે. કલિયુગમાં માત્ર જપ યજ્ઞ જ મેઇન છે. હું તમને જે આ દર્શન કરાવી રહ્યો છું કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત પધાર્યા કલિયુગમાં. એમનો કૃષ્ણજીનો પ્રચંડ અવતાર ગણાય છે અને એમને બધાને કીધું કે કલિયુગમાં એક જ there is only solution which is the name of હરિ. ભગવાનનું નામ, એ સિવાય કોઈ જ રસ્તો નથી. કલૌ નાસ્તેવ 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 ગતિ અન્યથા. 3 વખત કીધું છે. બીજું કઈ ગતિ નહીં થાય અને નહીં થાય. એક જ વસ્તુ થશે, હરિનામથી. અને એ હરિનામ જે છે એ આપણે આ રીતે લેવાનું. પહેલા માળા ઉપર આપણે જે ચૈતન્ય મહાપ્રભુને એમના ભક્તવૃંદને યાદ કરી એમના આશીર્વાદ લેવાના. અને આપણાથી માળા દરમિયાન કંઈક બેધ્યાન થઈ જઈએ અથવા કંઈક અપરાધ આડો અવળો થાય તો એને આપણને માફી મળે. અને આ મંત્ર એટલો બધો પ્રભાવી છે. અત્યારે વિશ્વના લાખો લોકો, ઇન્ક્લુડિંગ જેને કહું કે મોટા મોટા બિઝનેસ ટાઇકુન્સ, મોટા મોટા લોયર્સ, મોટા મોટા ડોક્ટર્સ અને વર્કિંગ લેવલમાં કહું તો હાઉસવાઈફ એટલે જે ઘરમાં કામ કરતી ગૃહિણીઓ હોય, વિદ્યાર્થીઓ નાના બધા માળા કરે છે આની. એટલે અને 7.5 મિનિટ લાગે એવરેજ, 7.5 થી 8 મિનિટ. એટલો સમય આપણે ના કાઢી શકીએ જીવનમાંથી? આપણે આખા 24 કલાકમાંથી એક જેને કહેવાય કે સાવ નાનો એક ભાગ હું તમને કહું છું, એ કાઢીએ તો આપણો એ યજ્ઞ થઈ જાય. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. ભગવાને કીધું છે બધા યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું. એ આપણે કરવાનું છે. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષી ભુજ્યતે તે ત્વગમ્મા પાપા યે પચંત્યાત્મ કારણાત. તો આ રીતે ભગવાનને જ્યારે ભોગ લગાવીને ખાવામાં આવે છે તો એ જે ભોગ છે એ શું થઈ જાય છે? એ જે પ્રસાદ, એ જે ભોગ છે એ પ્રસાદ થઈ જાય છે. અને એ પ્રસાદ આપણે લઈએ તો આપણને એનું કોઈ પાપ લાગતું નથી. આપણા ઘરમાં ઇનકેસ જો કોઈ સાત્વિક ખાવાનું ના બનતું હોય, ઇનકેસ તમે ક્યારેક ડુંગળી લસણ વાળું બનાવતા હો તો તમે દૂધ પણ ધરાવી શકો છો. એટલું તો થઈ શકે. તુલસી દળ ચડાવી શકો આપણે ભગવાનને.
બનાના એક કેળું મૂકી શકો તમે ભગવાનને. આ બધું એક ફૂલ આપણા ઘરમાં ક્યાંય આવ્યું હોય તો એ મૂકી શકાય. ભગવાન સાથે સંબંધ ધીમે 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 બને ને. આપણે કોઈને ઇન્વેસ્ટમેન્ટ કેવું છે કે સ્લોલી ઇટ હેલ્પ્સ અને આપણું તો શાશ્વત સંબંધ છે, ખાલી આપણે અંદરથી રિવાઈવ કરવાનો છે, રાઈટ? તો આ જે છે એ ભગવાન જે બતાવે છે એના 5 સ્તર છે. આપણે આગળ પણ ડિટેલમાં જોઈશું કે શારીરિક સ્તર એટલે જનરલી જે માણસ હોય છે, આના ઘણા બધા શ્લોકો જે છે આપણા 3જા અધ્યાયના, એને ખાલી આ એક જ ચાર્ટમાં જેને કહેવાય કે કમ્પ્રેસ કરી દેવામાં આવ્યા છે. એક શારીરિક સ્તર છે એટલે કે ખાલી જેને કહેવાય શરીરના લેવલ પર જીવવાનું, ખાઓ પીઓ ને ઊંઘો, બસ કશું કામ નહીં, એકદમ તમગુણી આળસુની જેમ લોકો જીવતા હોય છે. ઘણીવાર તમને ખ્યાલ છે કે અમુક રાજ્યોમાં, આપણે કોઈ રાજ્યને બદનામ નથી કરવા, પણ ગવર્મેન્ટ તરફથી એટલા માટે 3 રૂપિયે ચાવલ ને 4 રૂપિયે ઘેઉં એટલા માટે વેચે કે જેથી કરીને એમને વોટ મળી જાય 5 વર્ષ થાય એટલે, અને લોકો આ ખાઈ પીને જીવ્યા કરે, બસ આના સિવાય કંઈ નહીં. આખું શારીરિક લેવલ જેને કહેવાય તમો ગુણ પર રહેવાનું. નેક્સ્ટ સ્ટેજ રજો ગુણ આવે કે મારે આ કરવું છે, પેલું કરવું છે, આટલા રૂપિયા કમાવા છે, આટલું નામ થવું જોઈએ, તો એ રજો ગુણનું સ્તર છે. સારું છે, ઇટ ઇઝ બેટર દેન બોડીલી લેવલ. બોડીલી પ્લેટફોર્મ કરતા પેલા તમો ગુણની જેમ પડ્યા રહે એના કરતા તો સારું છે, પણ દેટ ઇઝ ઓલ્સો નોટ વેરી હાઈ. એની ઉપર એક સ્તર છે માનસિક સ્તર, કે સત્વગુણમાં માણસ હોય, એને એમ થાય કે મારે હું જે છું શરીર નથી, હું આત્મા છું, મારે કંઈક વ્યવસ્થિત કરવું જોઈએ, મારે જીવનનો સદુપયોગ કરવો જોઈએ. અને એની ઉપર જે છે ભૌતિક સ્તર આવે કે એને ખબર પડે કે જ્ઞાન કરતાં પણ મારે ભગવાનની ભક્તિ જે કરવી જોઈએ એના કારણે મારી જે છે ઉચ્ચતા થાય. પણ એ બૌદ્ધિક લેવલ પર જ હોય, પણ જ્યારે ખરેખર એ સાચી રીતે ભક્તિમાં સ્થિર થાય તો એ આધ્યાત્મિક સ્તર પર આવે છે. અને એ જે સાચી ભક્તિ હોય એ કહેવાય કે એના આખા જીવનને પ્રદીપ્ત કરી નાખે, આખું ઉજાસ એવો ફેલાય કે દાખલા તરીકે કોઈને ગમે તેટલા જીવનમાં પ્રોબ્લેમ હોય ને તો હંમેશા ખુશ જ દેખાય, રાઈટ? કોઈને આશ્ચર્ય થાય કે આ માણસ કેમ આટલો ખુશ હશે. તમને એક ઉદાહરણ આપું, આપણે જયપતાકા સ્વામી મહારાજ જે છે નામાનિષ્ઠા પ્રભુના ગુરુ છે અને શિલા પ્રભુપાદના શિષ્ય છે. તો એ શરૂઆતમાં પ્રભુપાદ પાસે આવ્યા વેરી યંગ અમેરિકામાં, તો કે મારે મંદિરમાં રહેવું છે. પ્રભુપાદ કે અત્યારે મંદિરમાં એટલા બધા પૈસા નથી કે તમને રાખી શકીએ, તમે એક કામ કરો, તમે શું કરો છો કે અમે જોબ કરીએ છીએ, તો કે તમે જોબ ચાલુ રાખો કે અને જે પૈસા આવે મંદિરમાં આપો, એટલે તમે એ બાને તમે ભગવાન માટે કામ કરી રહ્યા છો. અને એ જોબ ચાલુ રાખતા તો એ સ્વીપિંગ કરતા હતા હોટલમાં, અને સ્વીપિંગ કરતા કરતા એક મોટો કરોડપતિ માણસ આવ્યો, એટલે એ એટલો બધો માનસિક રીતે ત્રસ્ત હતો, એટલે એ કોફી મંગાવે છે અને પેલા કોફી આપે છે અને એ જોવે છે કે આમ એટલો બધો હું પરેશાન છું ને કે આ માણસ કેટલો આનંદમાં, એ જસ્ટ નાનું એક કહેવાય કે મનમાં કીર્તન એક ધીમું ધીમું ગુનગુનાવતા કરતા હતા. એમને બોલાવીને પૂછ્યું કે આઈ હેવ અ રોલેક્સ વોચ, આઈ હેવ અ મર્સિડીઝ બેન્ઝ વિથ સોફર સ્ટેન્ડિંગ આઉટસાઇડ, અને આઈ એમ અ મિલિયનર, બટ સ્ટીલ આઈ એમ નોટ ફીલિંગ દેટ સેલ્ફ સેટિસ્ફેક્શન, દેટ જોય. મને આનંદ નથી થતો, મને એ સંતોષ નથી જે તારામાં દેખાય છે. એટલે એમને કીધું કે દેટ ઇઝ ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ, એ સમજવું મુશ્કેલ છે, તમે ધીમે ધીમે સમજી શકો છો. અને પછી એને કહેવાય હિન્ટ આપે છે, અને પછી પેલો માણસ સમહાઉ આફ્ટર અ લોંગ ટાઈમ હી અન્ડરસ્ટેન્ડ, બહુ જ સમય પછી એને ખબર પડે છે. પણ એ જે આનંદ છે એ ક્યારે આવે? આવી રીતે આવે. એટલે ઇટ ટેક્સ ટાઈમ. પણ આપણે જો ખરેખર તમે જેવી રીતે ધૈર્યથી તમે અહીંયા આવ્યા છો એવી રીતે જો આપણે એમાં લાગી રહીએ તો આ આનંદનો આવો પાકો જ છે. જીવનની કોઈ પણ પરિસ્થિતિ હોય તો બી તમે અંદરથી એક જેને કહેવાય કે કમ્પોઝ કરો. કમ્પોઝ ખબર છે ને, કે મોટી મોટી ટફ જીવનની સિચ્યુએશન હોય એમાં પણ માણસ આંતરિક રીતે જો એકદમ સ્ટેબલ ને કમ્પોઝ ને આનંદિત હોય તો પછી એ સારામાં સારા ને સાચામાં સાચા નિર્ણય કરી શકે, જે એની અને બીજા બધાની ફેવરમાં હોય. ઇન્દ્રિયાણી પરાણ્યાહુર ઇન્દ્રિયેભ્ય પરમ મનસ્સસ્તુ પરમ બુદ્ધિર યો બુદ્ધે પરસ્તસ્તુત. એટલે કર્મેન્દ્રિય જળ પદાર્થ કરતા ચડિયાતી છે. આપણે આગળના ચાર્ટમાં જોયું જ છે. મન ઇન્દ્રિયો કરતા મહાન છે, બુદ્ધિ મન કરતા મહાન છે, અને આત્મા બુદ્ધિથી પણ મહાન છે. આ એક ચિત્ર છે, એ સમજવા જેવું છે કે આપણી આ 5 ઇન્દ્રિયો છે અને એની લગામ છે એ મન છે, અને લગામ કોના હાથમાં છે? બુદ્ધિના હાથમાં છે, અને પાછળ આત્મા છે. હવે આપણા ઘોડા જ કંટ્રોલમાં નથી, એટલે 5 ઘોડા અલગ અલગ દિશામાં જતા હોય અને ગમે તેવા ખાડા ખડબચડાવાળી જગ્યામાં જતા હોય તો રથ કેવો ચાલે? ખડખડ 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 ખડખડ, અને પાછળ બેઠેલો આત્મા બિચારો પરેશાન. એનું પણ જો આપણે ભગવાનનું નામ લઈએ તો આત્મા મજબૂત થાય. એટલે જે બુદ્ધિ છે, જે ડ્રાઈવર છે, એને કહે કે પ્લીઝ કંટ્રોલ. એટલે ડ્રાઈવર જે છે એ મનને કંટ્રોલ કરે, મન જે છે ઇન્દ્રિયોને કંટ્રોલ કરે. એટલે આપણે ઊંધું વિચારીએ છીએ કે માઇન્ડ કંટ્રોલ કેમ નથી થતું, મારે આ કરવું છે તો મારું ફોકસ એમાં કેમ નથી લાગતું. પણ આપણે હંમેશા એના ઉપર ફોકસ કરીએ છીએ કે મારી ઇન્દ્રિયો આમ તેમ ભાગે છે. આપણે જો આપણી ઇન્દ્રિયો છે કે અથવા આપણું જે આત્મા છે એને ફીડ કરીએ, આપણે જપ કરતા ચાલુ થઈએ, ઓટોમેટિકલી જેને કહેવાય કે આપણે આપણા આત્માને શક્તિમાન કરીએ છીએ, અને એના કારણે બુદ્ધિ અને એના કારણે મન એ બંને શક્તિમાન થાય અને ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકે. તો આપણે એ કરવું જોઈએ. પછી ભગવાન એને કહે છે કે
જો ભાઈ લડાઈ તો તારે કરવી જ પડશે. ભગવાન ફરી ફરીને છે ને અર્જુનને લડાઈ ઉપર લઈ આવે છે, અને એટલા માટે કે આપણને બધાને ખબર પડે કે આપણે જીવનમાં ભાગવાનું નથી. જીવનમાં જે પણ રોલ આવ્યો છે એ એકદમ ટોપ રીતે કરવાનો છે. યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્તદ એવ તરોજના સ યદ પરમં કુરુતે લોકસ્તદ અનુવર્તતે. મહાપુરુષ જે આચરણ કરે એનું અનુસરણ સામાન્ય માણસો કરે, અને એના આચરણ દ્વારા જે આદર્શ પદાર્થ પ્રસ્થાપિત કરે એનું બધા અનુકરણ કરે છે. તો આદર્શ વ્યક્તિત્વ કોને કહેવાય? કે આપણે જોઈએ છે જે બનવા માટે આપણે ઉત્સુક હોઈએ એને આપણે પસંદ કરવામાં બહુ સાવધ રહેવું જોઈએ. નહીં તો આજકાલ આપણા રોલ મોડેલ કોણ હોય? થિયેટર, આપણો સિનેમાનો કોઈ એક્ટર હોય રોલ મોડેલ હોય, કોઈ પોલિટિશિયન રોલ મોડેલ હોય, રાઈટ? પણ એ લોકોનું કેવું હોય કે એમને જીવનમાં 90 વર્ષના થઈ જાય તો એમનાથી છૂટે નહીં. પોલિટિશિયન હોય 90 વર્ષનો થાય, 95 વર્ષનો થાય, મારા વગર શું થશે મારી પાર્ટીનું, મારા વગર મારા દેશનું શું થશે, રાઈટ? તો એન્ડ સુધી છૂટતું ના હોય. મારા એક મિત્ર છે, એના કાકા હતા, એના કાકાને કોરોના થયેલો, 1.5 મહિનો એ હોસ્પિટલમાં રહ્યા, અને એટલું બધું વધી ગયું કે બોલી બી ના શકે. એટલે પછી અને એમને કંઈક કહેવું હતું, એટલે હમણાંની જ વાત છે, 1.5-2 મહિના પહેલાની. એટલે સમહાવ પછી ડોક્ટરને એને તૈયાર કર્યા, ઇન્જેક્શન આપ્યું, થોડા શક્તિ મલાયા. ડોક્ટર કે એમને એકાદ દિવસથી વધારે પાવર નહીં રહે, તમારે કંઈક કરવું હોય તો કહો. એટલે બોલી તો નતા શકતા, એમને નોટ અને પેન આપી. તો એમને લખ્યું કે ફેક્ટરીમાં હજી ઓડિટ કરાવવાનું બાકી છે, 6 મહિના થઈ ગયા છે, જલ્દી કરાવી લો. બોલો, જ્યારે શક્તિ આવી તો બી એમાં જ વિચાર આવ્યો. કેમ? કે આખું જીવન એ જ કરેલું છે. સો એનીવે, કમિંગ બેક ટુ ધીસ, ભગવાન એવું કહે છે કે હે વૃષ્ણિવંશી, મનુષ્યને ન ચાહીને પણ પાપ કરવા માટે કેમ પ્રેરિત થાય છે? અર્જુન પૂછે છે કે મને એવું લાગે છે કે બલાદિયસ્ય, મને બળપૂર્વક કોઈ કરાવતું હોય ને એના કારણે હું ખરાબ કામ કરતો હોઉં, એવું મને કેમ લાગે છે? તો ભગવાન કહે છે કે ધૂમેનાવૃતિરિવહનિર યથા દર્શો મલેન ચ યથા બેન વૃતો ગર્ભાસ તથા તેનેદમ આવૃતમ. ભગવાન 3 દાખલા આપે છે. પહેલો દાખલો છે કે જે અગ્નિ હોય છે એની ઉપર ધુમાડો હોય છે, બરાબર? તો એની કારણે અગ્નિ દેખાતો નથી. બીજું છે અરીસા ઉપર જે કહેવાય કચરો હોય છે, તો આપણું પ્રતિબિંબ દેખાય નહીં. અને બીજું જે ગર્ભમાં જે બાળક હોય છે એ છે. આ 3ની જેમ આપણું જ્ઞાન છે ઢંકાયેલું છે. એટલે આપણે હંમેશા વિચારવાનું કે આપણી અંદર તો તણખો છે જ, આપણી અંદર એ તણખો બહુ જ અંદર સુસુપ્ત છે. આપણે આમ પેલો પંખો નાખીએ ને પટ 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 એટલે ભમ દઈને અગ્નિ નીકળી પડે. એવી રીતે આપણે આપણામાંથી એ અગ્નિ પેદા કરવાનું છે. એટલે જેમ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેમ જેમ જપ કરીએ એમ એમ આપણું આ જે છે દર્પણ છે એ ધોવાતું જાય. આમાં એકચ્યુઅલી જે અગ્નિ અને જે ધુમાડો છે એ તો દાખલા તરીકે પ્રાણીઓનું, આનું મનુષ્યનું પ્રતીક છે. દર્પણ અને એની ઉપરની ધૂળ છે તો એ પ્રાણીઓનું પ્રતીક છે. અને ગર્ભ છે એમાં જે બાળક છે એ તો એકદમ જેને કહેવાય વનસ્પતિનું પ્રતીક છે, કે કશું જ ના કરી શકે, હલી ના શકે, જ્યાં સ્થાને સ્થિતા જ રહેવું પડે. અને ચૈતન્ય મહાપ્રભુએ એક જ અષ્ટકમ લખ્યું છે, અને એમાં તો બહુ સરસ કહે છે, ચેતો દર્પણ માર્જનમ. માર્જનમ એટલે ધોવું. એટલે તમારા ચેતો એટલે ચેતનારૂપી જે દર્પણ છે એને આ ભગવાનના નામથી ધોવું જોઈએ. ચૈતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ. એટલે જંગલમાં જેમ દાવાગ્નિ લાગે ત્યારે એવું કહે છે કે તમે બંબા લઈ જાઓ ને ફાયરના, તો એ બુઝાય નહીં. હેલિકોપ્ટરથી એ લોકો નાખતા હોય છે ફોરેનમાં, તો ખ્યાલ હોય તો પાણી, પણ તોય એ કંટ્રોલમાં આવે નહીં. ખાલી એની કિનારા ઉપર નાખે જેથી કરીને શહેરમાં ના ફેલાય. તો આવો જે ભવ દાવાગ્નિમાં આપણે પડ્યા છીએ, તો એમાંથી ઉગારવા માટે શું છે? ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ શ્રેય કૈરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યાવધુ જીવનમ આનંદામ બુદ્ધિવર્ધનમ પ્રતિપદમ. એટલે એક એક પદથી આનંદ થાય. પૂર્ણામૃતા સ્વાદનમ સર્વાત્મ સ્નપનમ પરમ વિજયતે શ્રી કૃષ્ણ સંકીર્તનમ. એટલે આ રીતે જે કહે છે શરૂઆતમાં જ, એટલે લાઈફમાં જ્યારથી જાગ્યા ત્યારથી સવાર. આ બાળકો શું કામ બતાવ્યા છે? ઇસ્કોનના દુનિયાભરમાં ગુરુકુલ છે. રશિયામાં તો જેને કહેવાય કે શહેરે શહેરે ગુરુકુલ છે, એટલા માટે કે બાળપણથી આ વિદ્યા મળે. અને જેટલા નાના અહીંયા આગળ પાર્ટિસિપન્ટ્સ છે એમનું એટલે જ અભિવાદન કરું છું કે બાળપણથી આ બધું જે આપણને જ્ઞાન મળે છે એ જાણીને ભગવાનનું નામ લઈ શકે. આપણે હંમેશા એવું વિચારીએ કે થોડું પીવું સારું છે, થોડું ધૂમ્રપાન કરવું સારું છે, થોડું નોનવેજ ખાવું સારું છે, કોઈ એમ કે છે થોડો કોરોના સારો છે. એટલે આપણે ના કહેવાની તાકાત જે છે એ ડેવલપ કરવાની છે. તો આ રીતે આપણો આ જે 3જો અધ્યાય છે પૂર્ણ થાય છે. આ જે સમરી છે તમને નોટ્સમાં મળી જશે, તમે વાંચી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી, આજે ઇટ ઇઝ ઓલરેડી 10:07, સો આપણે પ્રશ્ન લઈ લઈશું સીધા. હરે કૃષ્ણ. ઓકે પ્રભુજી, અનમ્યુટ કરો.
આપણે મે બી ફોર 10 મિનિટ્સ વી કેન ટેક ક્વેશ્ચન્સ. તમારા બધા આદિત્ય પ્રભુનો પ્રશ્ન છે તો એમના માટે કર્યું છે unmute. પ્રભુ હરે કૃષ્ણ આદિત્ય પ્રભુ બોલો. પ્રભુ મારે સવાલ છે કે આપણે આપણા કર્મો સાથે આશા જોડવી જોઈએ કે ના જોડવી જોઈએ? યસ, વેરી ગુડ ક્વેશ્ચન. આ ત્રીજો કર્મનો અધ્યાય છે ને એમાં જ તમે આ પ્રશ્ન પૂછ્યો છે એટલે તમારી જેને કહેવાય પ્રેઝન્સ ઓફ માઇન્ડને હું બહુ જ બિરદાવું છું. વેરી નાઇસ. અગેન 5મા અધ્યાયમાં પણ કર્મયોગ પર ભગવાન સમજાવશે અને આપણે ડિટેલમાં સમજશું. બટ ટેલિંગ ટુ આન્સર ટુ યોર ક્વેશ્ચન કે યસ, તમારે ગોલ ફિક્સ કરવા જ પડે, ટાર્ગેટ્સ રાખવા જ પડે. તો એ પ્રમાણે તમે બેક કેલ્ક્યુલેટ કરી શકો કે મારે આ ટાર્ગેટ એચીવ કરવા માટે આટલા સમયમાં કેટલું કામ કરવું પડશે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. દાખલા તરીકે ઘરમાં હાઉસવાઈફ હોય, ગૃહિણી હોય, એ પણ નક્કી કરે કે મારે 4 માણસનું ખાવાનું બનાવવાનું છે, તો હું સમજો મારે 11 વાગે રેડી કરવાનું છે, તો હું 9:30 ચાલુ કરીશ તો હું 1.5 કલાકમાં બનાવી રહીશ, રાઈટ? એટલે બધા ટાર્ગેટ સાથે કામ કરે છે. ટાર્ગેટ વગર કોઈ કામ કરે તો એ બરાબર કહેવાય નહીં. એટલે ડેફિનેટલી ટાર્ગેટ રાખવાનું. બીજી વાત કે આસક્તિ નહીં રાખવાની, કે ફળમાં આસક્તિ રાખવો તો દેટ ઇઝ ધ પ્રોબ્લેમ. ભગવાન 4થા અધ્યાયમાં કહેશે આપણને, તો એ બહુ જ ડિટેલમાં સરસ એનો શ્લોક અને એ બધું આવશે. તો એ જ્યારે આપણે એનાથી થોડા શોર્ટફોલ થઈએ આપણા ગોલથી કે ટાર્ગેટથી, ત્યારે એના કારણે ગુમરાહ નહીં થઈ જવાનું. આજકાલ તો ઘણા બધા કોલેજોમાં અને ઇનફેક્ટ આખા ઇન્ડિયામાં એવું છે કે માણસ રિઝલ્ટ આવે, જ્યારે પરીક્ષા આપવા જાય તો ભગવાનના મંદિરે જાય ને બાધા માનતા રાખે, અને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ક્યાં હોય તો કે દારૂના બારમાં હોય. એટલે એવું છે કે ફ્રસ્ટ્રેશન ને એ બધું આવે તો એ કેમ આવે છે? એનું કારણ છે કે આસક્તિ છે એની રિઝલ્ટમાં. સો નોટ ટુ ડુ ધેટ, નોટ ટુ હેવ ધ એટેચમેન્ટ, બટ ઓલ્સો ટુ હેવ ધ ટાર્ગેટ એન્ડ કમિટમેન્ટ. હરે કૃષ્ણ. આપણે 4થા અધ્યાયમાં 5મા અધ્યાયમાં ડિટેલમાં આને ડિસ્ક્રાઇબ પણ કરીશું. આદિત્ય પ્રભુ, થેન્ક્સ ફોર આસ્કિંગ. હરે કૃષ્ણ. કેયુર પ્રભુને અનમ્યુટ કર્યા છે. હરે કૃષ્ણ. હમણાં તમે કીધું કે આપણે એક ગોલ તો સેટ કરવો જ પડે, તો શું એ ગોલ મટીરિયલ થિંગ્સ હોઈ શકે? યસ, વેરી નાઇસ ક્વેશ્ચન. બહુ જ જેને કહેવાય કે જેને કહેવાય કે ચર્નિંગ કર્યા પછી બટર નીકળે ને એવો પ્રશ્ન છે તમારો, કે મટીરિયલ ગોલ. આપણે મટીરિયલ વર્લ્ડમાં છીએ એટલે આપણા બધા જ ગોલ આપણે ગમે તે વિચારશું ને તો બી મટીરિયલ જ રહેવાનું છે. એટલે નેવર થિંક કે મારો ગોલ સ્પિરિચ્યુઅલ જ હોઈ શકે. નો, ઓલ મટીરિયલ ગોલ્સ કેન બી કન્વર્ટેડ ટુ સ્પિરિચ્યુઅલ. કેવી રીતે? યસ, ધેટ ઇઝ ધ ક્વેશ્ચન. ભગવાને કીધું કે બધા કર્મો કરવાના જ છે, પણ તમે સમજો કે યુ આર ડુઈંગ સમ વેરી બિગ પ્રોજેક્ટ. તમે મોટો પ્રોજેક્ટ કરી રહ્યા છો અને એ પ્રોજેક્ટનું તમારે ગોલ છે કે મારે આ ટાઈમમાં આટલું મોટું કામ થવું જોઈએ, રાઈટ? પણ એ કામ થયા પછી એના જે ફળ મળશે, એનું જે રિઝલ્ટ હશે, એ સમ ઓર અધર વે યુ શુડ કનેક્ટ વિથ લોર્ડ, રાઈટ? તમે દાખલા તરીકે મોટા થઈને તમે ઘણું ધન સંપત્તિ અર્જિત કરો, એ ટાઈપનું તમારું એજ્યુકેશન ચાલતું હોય કે એ ટાઈપના મહેનત ચાલતી હોય, તો એ આવ્યા પછી તમે શું કરશો એ તમારા માઇન્ડમાં ક્લેરિટી હોવી જોઈએ. કે એક તો ઇફ યુ આર ગોઈંગ અહેડ વિથ ગૃહસ્થ આશ્રમ, આપણે લગ્ન કરશું તો આપણે એવી સંતતિ ઉત્પન્ન કરીશું કે જે ભગવાનને ભક્ત બની શકે અને આપણે એવું વાતાવરણ આપીએ. બીજું, સંપત્તિ હોય, સંપત્તિનો અમુક ભાગ જે છે આપણે ભગવાનના કામ માટે યુઝ કરી શકીએ. સો ધીસ ઇઝ ઓલ વી આર કનેક્ટિંગ. આપણે આપણા ફળને સમહાઉ કનેક્ટ કરવાનું છે. મારા ઘરમાં રોજ ભગવાનને ભોગ લાગે છે, મારા ઘરમાં રોજ સવારે ભગવાનના નામનું જપ થાય છે. સો ધીસ ઇઝ ઓલ. એન્ડ ધેન જે બી મટીરિયલ ગોલ હોય એ બધો સ્પિરિચ્યુઅલ થઈ ગયો આપણો, કારણ કે આપણા જીવનમાં કંઈકનું કંઈક કનેક્ટેડ છે. તમે બધા આવ્યા, આખો દિવસ તમારા માઇન્ડમાં હોય કે સાંજે 9 વાગે એટલે મારે ત્યાં ગીતાનો પાઠ કરવાનો છે, તો એ દરમિયાન તમે જે બી કાર્ય કરો એ બધા મટીરિયલ હોવા છતાં એને સ્પિરિચ્યુઅલ ટચ મળી ગયો કહેવાય. હરે કૃષ્ણ. ઇઝ ઇટ ઓકે કેવું પ્રભુ? યસ. દર્શન પ્રભુજીને અનમ્યુટ કર્યા છે. હેલો. હરે કૃષ્ણ. પ્રભુજી, જે ગીતાજીમાં જે અંદર લખેલું છે કે સમત્વમ યોગ ઉચ્યતે, તો જે સમતા એ કઈ રીતે આપણે કોઈ સિદ્ધિઓ સમો ભૂતવા સમત્વમ યોગ ઉચ્યતે, કર્મયોગનો જે ભાગ છે જે ટોપ મોસ્ટ આકવા, તો સિદ્ધિમાં તો ચલો માણસ સમ હોય, પણ અસિદ્ધિમાં પણ જે સમત્વ રાખવું એ પ્રેક્ટિકલી કઈ રીતે વાયેબલ છે? એનું એક જરા સમજવું. થેન્ક યુ ફોર આસ્કિંગ ધ ક્વેશ્ચન. જે ખાસ કરીને પ્રશ્ન અંદર ગીતાનો આપણા જે અધ્યાય ચાલતો હોય એનો શ્લોક પકડીને જે પ્રશ્ન પૂછે ને,
એ મને બહુ જ ગમે, કારણ કે એટલીસ્ટ તમે એમાં ડીપ જઈને એટલું વાંચી રહ્યા છો એ મને ખબર પડે. વાંચતા ઘણા બધા હશે પણ તમે પ્રશ્ન પૂછો ત્યારે આઈડિયા આવે. સો ઇટ ઇઝ વેરી ગુડ કે ક્યારેક જ્યારે અસફળતા મળે અથવા તો કંઈક ખોટું થાય અથવા તો અણધાર્યું થાય જે આપણને એવું લાગે કે આ મારો લોસ છે, ત્યારે કેમ ક્ષમતા રાખવી. ધેટ ઇઝ વોટ ધ ક્વોલિટી વિલ ગેટ ડેવલપ. જ્યારે આપણે ધીમે ધીમે આપણે જે ભગવદ્ ગીતાનું પાન કરતા જઈએ તો એ પાનથી આપણને ધીરે ધીરે તો ખબર પડે કે ધીસ ઇઝ નોટ અ 2020 મેચ. આપણું જીવન છે એ આપણે હંમેશા એવું વિચારીએ કે ધીસ ઇઝ ફૂલ એન્ડ ફાઇનલ. આઈ મીન અહીંયા આગળ જે કરો એ ફૂલ. આપણને ખબર છે કે દેર ઇઝ અ લોંગ વે. વી આર એટર્નલી હિયર. નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા. એટલે આપણે હંમેશા રહેવાના છીએ, ભગવાન પણ હંમેશા રહેવાના છીએ. એટલે આ નાની મોટી જે ઇસ્યુઝ છે અથવા તો હાર જીત છે, લાભાલાભ છે, એ બધું ટેમ્પરરી છે, રાઈટ. આપણે એને રાઈટ સ્પિરિટમાં લઈ અને આપણે જે મનુષ્ય જન્મ મળ્યો છે એના સારામાં સારા અને સાચામાં સાચા ઉપયોગ માટે એ ઘટનાનો ઉપયોગ કરી શકીએ, એમાંથી આપણે કંઈક ગ્રહણ કરીએ, એ વધારે ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. ક્યારેક એવું બને કે આપણા ડિસિઝન ખોટા પડે તો આપણે એ ડિસિઝન ખોટા પડવાના કારણે આપણને શું નુકસાન થયું એટલો આપણે જેને કહેવાય બોધ ગ્રહણ કરીએ અને એટેચમેન્ટ એટલું બધું ના રાખીએ કે મારા આનું આટલા કારણે નુકસાન થઈ ગયું. દેટ કમ્સ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. જેમ જેમ આપણે જપ કરતા જઈએ ને એમ અને ખરેખર આ હું એકલો જ નથી કહેતો, મેં તો ઘણા બધા આપણી જોડે અહીંયા આગળ પણ એવા છે કે જે રોજ જપ કરતા હોય છે, એમના જીવનનો અનુભવ છે. સ્લોલી આમ આપણને એવું લાગે કે હું આટલી વિપરીત પરિસ્થિતિમાં આટલો કેમ સમ હતો. સમ એટલે કામ, કુલ એન્ડ કામ નથી કહેતા. there are some cricketers who are very cool and calm. ગમે તેવી સિચ્યુએશન હોય they keep cool, right. તો એ જે સમત્વ છે એ slowly we can develop through study of Gita અને through હરિનામ. હરે કૃષ્ણ. તો પ્રભુજી એમાં પ્રભુજી એવી રીતે કનેક્ટ કરી શકે આગળ જે ભગવાન એવું કહે છે કે નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત, કે અસત વસ્તુની કોઈ સત્તા છે જ નહીં. તો જયારે નિષ્ફળતા મળે કોઈ અથવા કોઈ પણ અથવા બીજી રીતે તો એવું વિચારી શકે કે આ તો બધું અસત જ છે, ગમે ત્યારે ઉપર તો આવવાનું છે નહીં, સત પડતો છે નહીં. તો એવી રીતે કનેક્ટ કરી શકાય કોઈને? ડેફિનેટલી કરી શકાય, પણ that doesn't stop you to do analysis. આપણે ચોક્કસ એનાલિસિસ કરવું જોઈએ. એટલે એવું નહીં કહેવાનું કે આ દ્રાક્ષ તો ખાટી છે, પેલી લોબડી છોડીને જતી રહી. આપણે આપણો પ્રયત્ન કરવાનો અને આપણે ફરીથી એમાં સફળ થવા માટે શું કરીએ એ ચોક્કસ વિચારવાનું. ખાલી ડિસ્ટર્બ થવાનું એનાથી. આ અસતત અને સત એ જ્ઞાન મળવાથી આપણું ડિસ્ટર્બન્સ માઇન્ડમાં ના થાય, એ ઘટી જાય એનાથી. ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ઓકે થેન્ક યુ. હરે કૃષ્ણ. પરેશ પ્રભુને અનમ્યુટ કર્યા છે. ઓકે, હરે કૃષ્ણ પરેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. મારે ક્વેશ્ચન છે કે આજે એક્ઝામ્સ હતી એની અંદર એક ક્વેશ્ચન હતું, સંપૂર્ણ સત્યની 3 તબક્કામાં અનુભૂતિ થાય છે. આ 3 દૈવી પાસાઓને આઈ થિંક આન્સર છે સૂર્યના ઉદાહરણ દ્વારા સમજી શકાય છે. સો જરા એનું એક્સપ્લેનેશન જોઈતું હતું કે શું છે એનો મતલબ. થેન્ક યુ વેરી મચ પરેશ પ્રભુ. તમે જેને કહેવાય ને કે ટાર્ગેટ પર છો. આ સ્લાઇડ એકચ્યુઅલી કઈ શું છે, અમારું જે પ્રેઝન્ટેશન ચાલે છે એમાં અપડેશન્સ થતા રહે છે. એટલે આ અપડેશનમાં લાસ્ટ જે વર્ઝન 3 આવ્યું એમાં વર્ઝન 2માં આ જે સ્લાઇડ હતી એ સ્લાઇડ સમહાઉ ઓમિટ થઈ, કારણ કે એમાં અમુક બીજા એડ કરવાના હતા. પણ ધીસ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આઈ ઓલ્સો સ્ટ્રાઇક વેન આઈ સો ધ ક્વેશ્ચન કે ભાગવતમમાં કીધું છે કે બ્રહ્મેથી પરમાત્મેથી ભગવાનેથી ઉચ્ચતે. એટલે આપણે જેને ભગવાન કહીએ એને આપણે 3 સ્ટેપમાં સમજી શકીએ. એક તો છે બ્રહ્મ એટલે ભગવાનનું તેજ. ઘણા બધા આજકાલ તો યોગના અને પેલા ધ્યાનના અને એના બધાના ક્લાસીસ ને ફંડા ચાલે છે. એટલે એમ કે આપણે આમ ધ્યાન કરીને બેસી જઈએ અને આપણે એમ કહીએ કે હું જ પ્રકાશ છું ને હું જ જ્ઞાન છું ને હું જ આનંદ છું ને. એટલે આ બધું જે આપણે કરીએ તો આપણે અલ્ટિમેટલી જે ટાર્ગેટ કરી રહ્યા છીએ એ ખાલી ભગવાનના શરીરની જ્યોતિને ટાર્ગેટ કરી રહ્યા છીએ, અને બ્રહ્મ કહેવાય છે. એટલે ઇટ ઇઝ અ પેરિફરલ આસ્પેક્ટ. અને પરમાત્મા કે ભગવાન જે છે એ એમના ધામમાં આમ તો નિત્ય લીલા કરી રહ્યા છે એમના ભક્તો સાથે, પણ એ એમનું એક નાનું સ્વરૂપ પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રાખે છે, એને પરમાત્મા કહેવાય. એટલે અને છેલ્લે જે ધામમાં છે ભગવાન, જે કૃષ્ણજી જે વન્સ ઇન અ ડે ઓફ બ્રહ્મા આપણી પૃથ્વી પર પણ જન્મ લે છે, એ ભગવાન પોતે કૃષ્ણજી છે, રાઈટ. તો એવી રીતે એ 3 વસ્તુને સૂર્યની સાથે ઉદાહરણમાં સરખાવેલી છે કે સૂર્યના કિરણો જે છે જે આપણી પર આવે છે, રાઈટ. તો એ શું છે? તો સૂર્યના કિરણો એ ઇટ ઇઝ લાઈક પરમાત્મા, રાઈટ. એ સૂર્યનો જ એક ભાગ છે જે આપણી સાથે છે. આપણા શરીરમાં પરમાત્મા છે, એ ભગવાનનો જ એક સ્વરૂપ છે. બીજું સૂર્યની સપાટી જે છે એ જે કહેવાય કે એ સૂર્યનું તેજ કે જે કોઈ એની સપાટી છે, એને બ્રહ્મ કહી શકાય. પણ જો આપણે એટલા
એડવાન્સ થઈએ કે આપણે સૂર્યદેવને પોતાને મળી શકીએ, તો સૂર્યદેવ એ ભગવાન પોતે કહી શકાય એમને. અને પ્રભુપાદે તો બહુ સરસ સમજાવે છે કે આપણું જે શરીર છે એ 5 મહાભૂતનું બનેલું છે, અગ્નિ, જળ, વાયુ, આકાશ અને પૃથ્વી. પણ જો આપણને પ્યોર અગ્નિનું શરીર મળે તો આપણે સૂર્ય લોકમાં પણ પ્રવેશ કરી શકીએ, તો ત્યાં આગળ આપણને સૂર્ય દેવતા મળી. એવી રીતે જે છે સૂર્યની જ્યોતિ, સૂર્યની સપાટી અને સૂર્યદેવ પોતે, એ રીતે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન એને સમજાયા છે. એક સ્લાઇડ જે હતી એમાં એવું આવતું હતું કે આપણે પર્વતને દૂરથી જોઈએ તો ખાલી કેવું લાગે, વાદળો હોય એવું લાગે. નજીક જઈએ તો આપણને પર્વતની અંદર ઝાડ દેખાય, અને હજી પણ નજીક જઈએ તો ઝાડ ઉપર એક પોપટ બેઠો હોય સજીવ, એ પણ દેખાય. એવી રીતે પરમાત્મા, બ્રહ્મ અને ભગવાન, એ 3 સ્ટેપ છે. થેન્ક યુ ફોર આસ્કિંગ ધીસ ક્વેશ્ચન. ધીસ મે બી હેલ્પફુલ ટુ સો મેની પીપલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. યોગેશ પ્રભુજી અનમ્યુટ કર્યા છે. Maybe we will take this. આના પછી ખાલી એક ક્વેશ્ચન. ઓકે, then we will end. હરે કૃષ્ણ. યસ યોગેશ પ્રભુ. એક અસમંજસ છે કે એક માન્યતા એવી છે કે આપણે જે કર્મ કરશું, કોઈ પણ કર્મ કરીએ એના પ્રમાણે આપણને ફળ મળે. કર્મ આપણે કેવા ઇન્ટેન્શનથી કરીએ છીએ, કેટલી આપણી કેવી શક્તિથી કરીએ છીએ, આપણું કેટલું એમાં 100% આપી છીએ કે નહીં, એના પ્રમાણે ફળ મળશે. અને બીજી એક એવું થિયરી કે માન્યતા છે કે એ બધું ફિક્સ છે. હું અત્યારે અહીંયા છું, કાલે હું ક્યાં હઈશ, નેક્સ્ટ મોમેન્ટમાં હું શું કરીશ, મારું મરણ પણ ફિક્સ છે કે આ ડેટ, આ તારીખ, આ સેકન્ડે આ વિશ્વમાંથી હું જઈશ. તો એમાં મતલબ આપણે શું કરવાનું? મતલબ આ બે કોન્ટ્રાડિક્ટરી થિયરી છે. તમે એડવાન્સ પ્રશ્ન પૂછ્યો છે, એટલે આગળ આપણી પાસે 8મા અધ્યાયમાં પણ મૃત્યુ ઉપરનું આખું આવશે, અને અધરવાઇઝ ઓલ્સો વી વિલ અન્ડરસ્ટેન્ડ ઇન ચેપ્ટર 5 કર્મ ઉપર છે. એમાં પણ તમે પૂછ્યો છે પ્રશ્ન, તો હું ચોક્કસ એનો જવાબ આપીશ, કારણ કે એ બહુ જેને કહેવાય કે ઇન્ટરેસ્ટિંગ અને ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાને જીવને સ્વતંત્રતા આપેલી છે. ધેર ઇઝ અ લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ. લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ એટલે કેવી રીતે, એને એક બીજા એક્ઝામ્પલમાં કહું તો તમે કોઈ જગ્યાએ જોબ કરતા હો તો તમારું રોલ્સ અને રિસ્પોન્સિબિલિટી ફિક્સ હોય કે તમારે આટલા કામ કરવાના, બરાબર? એ કામ ફિક્સ હોય, પણ એ કામ કેવી રીતે કરવાના ને એ એક્ઝેક્ટલી બધે જ લખેલું ના હોય. દરેક વ્યક્તિ અલગ અલગ રીતે કામ કરે, રાઈટ? હવે દાખલા તરીકે તમારે એવું હોય કે તમારે 10 જણાને કોન્ટેક્ટ કરવાનું, રોજે એવું કામ હોય, તો કોઈ વ્યક્તિ ઈમેલ લખીને કામ કરે, કોઈ વ્યક્તિ જે છે વોટ્સએપથી કામ કરે, કોઈ વ્યક્તિ ફોન કરીને કામ કરે. બધાની રીત અલગ અલગ છે, હેતુ એક જ છે, બરાબર? તો એટલી ઇન્ડિપેન્ડન્સ, એટલી સ્વતંત્રતા ભગવાને આપણને આપેલી છે કે આપણે નક્કી કરી શકીએ કે આપણા જીવનમાં જેટલું આપણું પહોંચે તેટલું આપણે નક્કી કરી શકીએ. પણ દૈવ જે કહે છે એ દૈવ પણ એક વસ્તુ છે. દૈવ એટલે લાઈક કોઈ વ્યક્તિ છે રોડ પર સૂતા ભિખારીના ઘરે જન્મ લે છે, અને બીજો વ્યક્તિ જે છે એ મુકેશ અંબાણીના ઘરમાં જન્મ લે છે, રાઈટ? તો એ બંનેમાં એને શું કર્મો કર્યા છે, વાય ધેટ ઇઝ ધેટ મચ ડિફરન્સ? એ કોઈ કર્મ લઈને આખું જે છે પ્રોપર કેલ્ક્યુલેશન છે. ભગવાને આખું જે કર્મનું માળખું બનાવ્યું છે, કારણ કે લોકો ભગવાન પાસે જવા નથી માંગતા, રાઈટ? તો ભગવાને કાયદા બનાવી દીધા છે, અને આ બધા દેવી દેવતાઓને એના નિયમન માટે રાખેલા છે, રાઈટ? પોલીસ છે તો પોલીસ, ટ્રાફિક પોલીસ ઉભો હોય, જે ભંગ કરે એને તરત ચિઠ્ઠી ફાડે, કાં તો પછી બીજા કોઈ એક્શન લેવા પડે એની ઉપર. તો એવી રીતે આપણને લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ છે કે આપણે શું કરવું છે. પણ મેજર પોર્શન છે તમારો જન્મ ક્યાં થશે, રાઈટ? તમારું મૃત્યુ જે છે ટુ ધ લાર્જ એક્સટેન્ટ દેટ ઇઝ ઓલ પ્રી ડિસાઇડેડ. તમે માતા પિતા સિલેક્ટ નથી કરી શકતા, રાઈટ? દેટ ઇઝ બાય યોર કર્માસ યુ હેવ ટુ કમ. સો યસ, ઇટ ઇઝ લાઈક ધીસ. અને પણ આપણે શું કરવું જોઈએ? હવે આપણે એવું વિચારીને બેસી રહેવું જોઈએ કે મારું તો બધું નક્કી જ છે. હવે સિંહ પણ સૂતેલો રહે ને તો એમાં મોંમાં આવીને એને હરણ એના મોંમાં આવતું નથી કે મને ખાઈ જા, રાઈટ? કામ તો બધાએ કરવું જ પડે છે. એટલે આપણે એવું માનીને બેસી રહીએ તો આપણે કેવા બની જઈએ? તમોગુણી. પેલો સાધુ જોયો તો એવા પરોપજીવી, પેરાસાઇટ્સ જેને કહેવાય. એટલે આપણે એ કદી ના કરવું જોઈએ. આપણાને જેટલું આપણો લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ છે એનો ઉપયોગ કરી અને આપણે ટ્રાય મેક્સિમમ કરવો જોઈએ કે મને આ જેને કહેવાય કે 84 લાખ યોનિમાંથી એક એવો આ મનુષ્ય જન્મ મળ્યો છે. પેલી ના હોય કે મારુતિ હોય કે હુન્ડાઈ હોય, એના 10 મોડલ હોય, અને દરેક મોડલની અંદર પાછા 4, 5 વેરિયન્ટ હોય. તો એ લોકો એટલું બનાવી શકે છે, પણ ભગવાને તો 84 લાખ યોની બનાવી, અને એમાં કેટલા બધા વેરિયન્ટ્સ. એમાંથી આપણને શ્રેષ્ઠ મનુષ્ય જન્મ મળ્યો છે. હવે મારે નક્કી કરવું જોઈએ કે મારે મારા જીવનને કેવી રીતે જીવવું છે. અગર હું હજી બી એવું વિચારું કે ધીસ ઇઝ અ લાઈફ, જીવન પૂરું થયું પછી કોને ખબર છે શું કરવાનું છે? જે કાળા ધોળા કરવા હોય કરો,
અને મેક્સિમમ ધન ઉપાર્જિત કરો, મેક્સિમમ આનંદ કરો અને ભોગ ભોગવો. મારે શું કામ ભગવાનને યાદ કરવા જોઈએ? ભગવાને મને યાદ કર્યો તો હું એમને યાદ કરું. પણ એવું વિચારીએ તો પછી આ ગીતાજીનો જે મેસેજ છે એનાથી આપણે વિરુદ્ધમાં જીવશું. અને પછી આપણે કાલે વાત કરી હતી કે કોઈને બહુ તરવાની ઈચ્છા હોય તો નેક્સ્ટ જન્મ માછલીમાં મળી જાય, કોઈને ઉડવાની ઈચ્છા હોય તો એને પક્ષી તરીકે જન્મ મળે, અને ઘણા લોકો કે જાહેરમાં જેને કહેવાય નિર્વસ્ત્ર ફરતા હોય તો એને વનસ્પતિ તરીકે જન્મવું પડે. પછી ઠંડી, ગરમી, વરસાદમાં એમને એમ ઊભા રહેવાનું. દેટ ઇઝ લાઈક હાઉ ધ લાઈફ ઇઝ. સો લિમિટેડ ઇન્ડિપેન્ડન્સનો આપણે સદુપયોગ કરવો જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે આ ખોટનો સોદો છે. આપણે અહીંયા આગળ આવ્યા એ આપણો ખોટનો સોદો છે, કારણ કે બધા બંધન છે, પણ એનો સારામાં સારો ઉપયોગ કરી લેવો જોઈએ ખોટના સોદાનો. અને ગુજરાતીને તો ખોટના સોદાનો ઉપયોગ કરતા આવડે જ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. લાસ્ટ ક્વેશ્ચન નિધિ માતાજીનો છે. યસ, અનમ્યુટ કર્યા છે. હા, મારો પ્રશ્ન એવો છે કે હમણાં તમે કીધું કે એક ભગવાનનો ભોગ લગાવો, એ મારે મિસ થઈ ગયું કે એને યજ્ઞ કહેવાય. એમાં તમે બે વસ્તુ કીધી કે એક તો ભગવાનનો ભોગ લગાવો અને બીજું કીધું એ મને ખ્યાલ નહીં આવ્યો, મારે એ જાણવું હતું. ઓકે, થેન્ક યુ ફોર આસ્કિંગ માતાજી. એક તો ભોગ લગાવવાનો છે આપણે, અને બીજું આપણે હરિનામનો હરે કૃષ્ણ મહામંત્ર જપ કરવાનો છે. ધેટ ઇઝ ધ 2 પ્રેક્ટિકલ્સ વી હેવ ટુ ડુ. આજથી ડેફિનેટલી કરો, અને સમય હોય તો વહેલા આવીને જે આપણે સાથે જપ કરીએ છીએ એમાં પણ તમે જોડાઈ શકો છો. એટલે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ચૈતન્ય મહાપ્રભુ સ્પેશિયલી પુરાણોમાંથી આ મંત્ર કાઢીને આપણને આપી ગયા છે, અને આપણે એનો જપ કરવાથી બધા જ યજ્ઞો જે છે એ આ જપ યજ્ઞથી આપણા જેને કહેવાય કે થઈ ગયા ગણાય. તો આપણે એ 2 કામ કરવાના છે. થેન્ક યુ માતાજી. હા, હરે કૃષ્ણ. સો હરે કૃષ્ણ પ્રભુજી. we can end. Okay. Yes પ્રભુજી, no more question. Okay. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ.